ખૂબ સરસ. તમારા બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મંગલતાને વધાવી અને આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. भगवत गीता की जय. श्रीला प्रभुपाद की जय. તો આપણે ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે શરૂઆત કરીએ. આજનો અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ. ખૂબ સરસ આ અધ્યાયમાં ભગવાને જ્ઞાન આપ્યું છે અને એમની શક્તિઓનો પરિચય કરાવ્યો છે આ અધ્યાયમાં. તો આપણે 6 અધ્યાય જોઈ ગયા. તો આજનો અધ્યાય ભગવાન 7મા અધ્યાયમાં 1 થી 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વિશે સાંભળીને તેમને સંપૂર્ણ રીતે જાણવા, એટલે 1 થી 3 શ્લોકમાં સાંભળવાનું મહત્વ શું છે એ સમજાવ્યું છે ભગવાને. પછી 4 થી 12 શ્લોકમાં ભગવાને, જેને કહેવાય ને કે ભૌતિક જગતમાં આપણે ભગવાનને જોઈ શકતા નથી, તો આપણે કેવી રીતે જાણી શકીએ ભગવાનને, તો એ ભગવાને આ 4 થી 12 શ્લોકમાં જણાવ્યું છે. એ પછી 13 અને 14 શ્લોકમાં ભગવાને 3 ગુણો, એટલે કે આ ત્રિગુણી જે માયા છે એને એમાંથી કેવી રીતે બહાર આવવું એ બતાવ્યું છે. 15 અને 15 થી 19 શ્લોકમાં બતાવ્યું છે કે કેવા ભાગ્યહીન લોકો શરણાગત થતા નથી ભગવાનને, અને કેવા ભાગ્યશાળી લોકો, કયા ભાગ્યશાળી લોકો ભગવાનને શરણાગત થાય છે એ જણાવ્યું છે. અને 20 થી 25 શ્લોકમાં જેને કહેવાય કે ભાઈ ભગવાન આ બધા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એના વિશે જણાવ્યું છે ભગવાને. તો આ ભગવાન આ જ્ઞાન દ્વારા જીવ જન્મ મરણના ચક્રમાંથી કેવી રીતે છૂટી શકે છે તો એનું થોડો પરિચય કરાવ્યો છે આ અધ્યાયમાં ભગવાને. તો અધ્યાય 6 માં આપણે 2 કેટેગરી જોઈ હતી કે ભાઈ ધ્યાન દ્વારા પરમાત્માની પ્રાપ્તિ અને ભક્તિ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ. એ આપણે 2 સ્ટેજ જોયેલા. આ 2 માંથી ભગવાને ભક્તિ યોગીને શ્રેષ્ઠ કીધેલો, સર્વોચ્ચ યોગી ભક્તિ યોગી છે એવું ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું હતું. તો 2 યોગમાંથી જ્યારે ભગવાને કહ્યું કે ભાઈ નિરંતર હંમેશા મારામાં ચિંતન જે કરશે, મારું ચિંતન કરશે એ સર્વોચ્ચ યોગી કહેવાય. તો ભગવાને અર્જુનજીને યોગી બનવા માટે કહ્યું હતું. તપસ્વી જ્ઞાની કર્મી કરતા પણ સર્વોચ્ચ યોગી શ્રેષ્ઠ છે. એટલે કેમ કે નિરંતર એમના વિચારોમાં ભગવાન કૃષ્ણ જ હોય છે, એટલા માટે ભગવાને સર્વોચ્ચ યોગી ભક્તિ યોગીને કહ્યા છે. અને આપણે એ જોયું હતું 6થા અધ્યાયમાં કે આપણો જે ભૌતિક જગતમાં આપણા તણાવનું કારણ શું છે, તો આપણે મન જે છે એ સેન્ટર પોઈન્ટ છે આ તણાવનું, એ આપણે જાણ્યું હતું. અને એના દ્વારા એટલે આપણે મનને નિયંત્રણ કરવાનું છે. જો મન મિત્ર બનશે તો એ મોક્ષનું કારણ બનશે, અને મન દુશ્મન બનશે તો બંધનનું કારણ થશે. એ આપણે 6થા અધ્યાયમાં આપણે જાણ્યું હતું. તો આ બંધનનું કારણ એટલે કે કામ અને ઈચ્છાઓ હોય છે. આપણું તણાવનું કારણ જ કામ એટલે ઈચ્છા. અને આપણે હંમેશા જેને કહેવાય ને કે સકામ કર્મોમાં પરોવાયેલા રહીએ છીએ, અને એટલે કૃષ્ણને જાણી નથી શકતા. તો આ ભૌતિક જગતમાં કૃષ્ણને જાણવા હોય તો આ કેવી રીતે આપણે જાણી શકીએ એ આજના અધ્યાયમાં ભગવાન ખૂબ સરસ રીતે આપણને જણાવે છે. અને આ ભૌતિક જગતમાં વધારે ને વધારે સુખો અને ઈચ્છાઓની ફળ પ્રાપ્તિ માટે લોકો દેવો પાસે જાય છે. અનેક જાતના કર્મકાંડ કરાવે, જાત જાતની જેને કહેવાય ને કે કંઈક ને કંઈક અલગ અલગ કરતા હોય છે, બાધા આખડીઓ રાખતા હોય ને કંઈક નું કંઈક ફળની ઈચ્છા માટે કરતા હોય છે. એટલે આ ભગવાને આ બધા માટે જણાવ્યું છે આ અધ્યાયમાં.
તો કયા 4 પ્રકારના ભાગ્યશાળી લોકો કૃષ્ણ પ્રત્યે આકર્ષિત થાય છે અને કયા 4 પ્રકારના ભાગ્યહીન લોકો ક્યારે કૃષ્ણ પ્રત્યે આકર્ષિત નથી થતા, તો એના વિશે આ વખતે આ અધ્યાયમાં ભગવાને સમજાવ્યું છે. તો આપણે પહેલા શ્લોકથી સ્ટાર્ટ કરીએ. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો. શ્રી ભગવાન ઉવાચ મયા સક્તમના પાર્થ યોગમ યુંજન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. તો ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરૂપ્ત કરી ને યોગાભ્યાસ કરતો રહી અને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો હવે ભગવાન અહીંયા કહે છે તચ્છૃણુ. અહીંયા શબ્દ આપણે અમુક છે ને કીવર્ડ લેવાના છે ભગવદ્ ગીતાના શ્લોકમાંથી. તો 1 થી 3 શ્લોકમાં ભગવાને શ્રવણમનું મહત્વ બતાવ્યું છે. શ્રવણમ એટલે સાંભળવું, તચ્છૃણુ એટલે સાંભળવું. આપણે પણ ઘરમાં કોઈ આપણા વડીલો હોય, દાદાઓ, નાનાઓ, મમ્મીઓ, દાદી ને બધા કહેતા હોય કે નહીં, પહેલા તું મારી વાત સાંભળ, પછી તું તારે જે કહેવું હોય એ કહેજે. તો એવી રીતે જ ભગવાન પણ અહીંયા અર્જુનજીને સાંભળ, તચ્છૃણુ, હવે સાંભળ તું મારું. તો ભગવાન એટલે સાંભળવાનું કેટલું મહત્વ છે. આપણે લેવલ 1 માં પણ નવધા ભક્તિના જે પ્રકારો જોયા હતા, તો એમાં શ્રવણમ જે છે પહેલું ઇમ્પોર્ટન્ટ, એટલે કે ઇમ્પોર્ટન્ટ પગથિયું છે શ્રવણમ. જેમ જેમ ભગવાનના વિશે આપણે જેમ શ્રવણમ કરતા જશું એમ આપણી ચેતના જે છે એ શુદ્ધ થશે અને આપણો ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જશે ધીરે ધીરે. એટલે શ્રવણમ એ પહેલું પગથિયું છે. હવે આ શ્લોકમાં ભગવાને આપણને 4 વસ્તુ બતાવી. પહેલી કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી શકીશ અને મને જાણી શકીશ. બીજું, મનને મારામાં અનુરક્ત કરીને. એ પછી યોગાભ્યાસ કરતો રહી. અને ચોથું છે સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો ભગવાનને આપણે જાણવા હોય તો આ 4 વસ્તુ ભગવાન અહીંયા જણાવે છે કે કેવી રીતે મને જાણી શકશો. તો આપણે પહેલું આપણે જોઈએ કે કેવી રીતે ભગવાનને મારી ભાવનાથી પૂર્ણ રહી, એટલે કે આપણે આપણી લાગણી, પ્રેમ, શ્રદ્ધા જે પણ કંઈ છે એ ભગવાનમાં લગાડવાનું છે. એટલે આપણી ભાવનાને આપણે ગમે તેટલું જેને કહેવાય ને કે આપણી 56 ભોગ બનાવી અને ભગવાનને ધરાવીશું, પણ જો આપણે ભાવનાને નહીં, આપણા પ્રેમને નહીં અંદર ભેળવીએ તો ભગવાન સ્વીકારશે નહીં. તો આપણી ભાવના જે છે એને ચેન્જ કરવાની છે કે નહીં, આ ભોગ બનાવું છું એ હું ભગવાન માટે બનાવું છું અને ભગવાનનો સ્વીકાર કરશે, એનો પ્રેમથી સ્વીકાર કરશે. એટલે ભગવાનને ભાવ અને પ્રેમ આપવાનો છે, લાગણી, સમય આપણે ભગવાનને આપવાનું છે. તો આ ભાવના જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. એ પછી ભગવાન કહે છે કે મનને મારામાં અનુરક્ત કરીને. તો મનને મારામાં અનુરક્ત કરીને એટલે કે બરાબર મન લગાવીને તું મારું સાંભળ, એવું ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે. મારામાં અનુરક્ત કરીને. હવે ઘણીવાર આપણે કેવું થાય કે ઉપર છેલ્લું બેધ્યાનપણે આપણે ઘણીવાર સાંભળતા હોઈએ, કોઈ વાર કામ કરતા કરતા કઈ વસ્તુને આપણે સાંભળતા હોઈએ. તો એટલે ભગવાન અહીંયા કે છે મન દઈને તું સાંભળ મારું, મનને એમાં જ પરોવાયેલું રાખી અને પછી તું સાંભળ. હવે આ જે આજનું જ્ઞાન આપવાના છે એ ભગવાન કહી રહ્યા છે કે તું બરાબર સાંભળ, મનને મારામાં અનુરક્ત કરીને સાંભળ. તો આ જરૂરી છે. મન લગાવીને આપણે અત્યારે પણ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે તો એમાં બેસીને બરાબર સાંભળવું. હવે ઘણીવાર લેવલ 1 માં ઘણાને ખ્યાલ ન હોય ને તો સુતા જોતા હોય, એટલે આપણે કેવું પડે કે ભાઈ નહીં, આ તમે બેસીને, એટલે આપણે જે ઓરિએન્ટેશન ડે હોય ને એમાં આપણે એ વસ્તુને આપણે પોઈન્ટ કરીએ છીએ કે ભાઈ આ રીતે ઝૂમના જે કરિક્યુલમ છે એને આપણે ફોલો કરવા જોઈએ કે મન દઈને સાંભળવું, બરાબર પોસ્ચરમાં બેસીને સાંભળવું એ જરૂરી છે. તો આપણા મન જે છે આ ભગવાનની ચર્ચામાં, આપણે ભગવાનની જ્ઞાનને સાંભળવામાં આપણું મન લાગશે અને એ આપણામાં અંદર ઉતરશે. એ પછી ભગવાન કહે છે યોગાભ્યાસ કરતો રહી. યોગ પ્લસ અભ્યાસ એટલે યોગાભ્યાસ. તો અભ્યાસનું મહત્વ આપણને પહેલા પણ આપણે લેવલ 1 માં જાણી ગયા છે. એવા 3 થી 4 શ્લોક અભ્યાસ માટેના ભગવાને કીધું છે. અભ્યાસ યુક્તેન. તો અભ્યાસ છે, અભ્યાસ એટલે સ્વાધ્યાય, એટલે કે
આ કરવું જરૂરી છે, સ્વાધ્યાય કરવો જરૂરી છે. આપણે કહીએ છીએ ને ઓલું સ્લોગન છે, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો આ રીતે પ્રેક્ટિસ એટલે આ આપણે ભક્તિ સેવાની પણ આપણે પ્રેક્ટિસમાં રહેવાનું છે, સતત કરતા રહેવાનું છે. સતત કીર્તનયંતો મામ ભગવાન કે છે. એટલે યોગાભ્યાસ પણ જરૂરી છે. એટલે યોગાભ્યાસ કરતો રહી અને મને જાણી શકીશ. જ્યારે અર્જુનજીને આ અષ્ટાંગ યોગ ભગવાને સમજાવ્યો ત્યારે ભગવાને કીધું, અર્જુનજી ભગવાનને કીધું કે ભાઈ આ બધું મને, આ તમે અષ્ટાંગ યોગ સમજાવ્યો મને અવ્યવહારુ લાગે છે. મને તમે જે કહી રહ્યા છો પણ મન ચંચળ છે, એને વશમાં કરવું અઘરું લાગે છે. હું કદાચ હજી વાયુને વશમાં કરી શકું પણ મનને વશ કરવું એ અઘરું લાગી રહ્યું છે. એટલે ભગવાને એ વાતનો સ્વીકાર પણ કર્યો અને પછી એના જવાબમાં કીધું કે તું અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા તું કરી શકીશ. એટલે કોઈ પણ વસ્તુમાં અભ્યાસ જરૂરી છે. આપણે કોઈ પણ કામ કરતા હોઈએ, નાના પાયેથી શરૂ કર્યું હોય પણ એ સફળતા ક્યારે જઈને મળે કે આપણે જ્યારે એ અભ્યાસ કરતા રહીએ, એ કામ કરતા રહીએ, એમાં મન દઈને આપણે એ કામને કરીએ અને પછી સ્ટ્રગલ પછી અમુક વર્ષો પછી આપણને સફળતા મળે. તો આ અભ્યાસ જે છે એ જરૂરી છે. એ પછી ભગવાન કહે છે સંદેહ રહિત થઈને જાણી શકીશ. તો એટલે શંકા નથી કરવાની, સંદેહ નથી કરવાનો. શંકાઓ જે છે એ અસુરો જેવી હોય છે. એટલે ભગવાન, જો અર્જુનજીએ ભગવાનને મધુસૂદન અને કેશવ કહીને સંબોધ્યા છે. કેમ? તો કેશુ અને મધુ નામના રાક્ષસનો, કેશી દૈત્ય અને મધુ નામના રાક્ષસનો એમને વધ કર્યો હતો ભગવાને. અને આ શંકાઓ જે છે એ રાક્ષસ જેવી છે. જો એ શંકા મગજમાં ઉત્પન્ન થઈ તો પછી શ્રદ્ધા ડેવલપ થતી નથી. એટલે શંકા કર્યા વગર આપણે આ જ્ઞાનને લેવાનું છે. એટલે ઘણીવાર એવું થાય કે આપણે એમાં ભાવ, લાગણી, શ્રદ્ધા, પ્રેમ, મન બધું જ લગાવી દઈએ પણ એ પછી પણ એ બધું લગાવીને પણ જો સાંભળવામાં ક્યારેક એવા આપણા માઇન્ડમાં ડાઉટ અને શંકા ઉત્પન્ન થતી હોય છે. તો આ શંકા ઉત્પન્ન થાય અને પ્રશ્ન કરવા એ બરાબર છે. એટલે એનાથી કન્ફ્યુઝન આપણું દૂર થઈ જાય. એટલે એ વસ્તુ યોગ્ય છે. એ શંકા જો ઉત્પન્ન થાય અને પછી એ શંકા કરીને પછી એનું ઇન્વેસ્ટિગેશન ઉપર આપણે આવી જઈએ અને ઇન્વેસ્ટિગેશન એટલે કે એની શોધ કે ભાઈ આ વસ્તુ સાચી છે કે ખોટી છે, અને એનું ઇન્વેસ્ટિગેશન કરી અને એના માટે શાસ્ત્રોના પાના ઉઠાવી લઈએ તો આ જે વસ્તુ કરીએ એ ખોટું છે. તો આ ભગવાનના મુખે બોલાયેલા, સ્વમુખેથી બોલાયેલા શબ્દો છે, પવિત્ર શબ્દો છે. એટલે શંકા ન કરવી જોઈએ. તો આ ખૂબ મહત્વનું છે. તો નહીં તો પછી આ જ્ઞાનથી લાભ ન થાય, એનાથી પછી હાનિ પહોંચે. તો આ જરૂરી છે. એટલે હવે આ ભગવાને આ જ્ઞાન આપેલું છે એ પ્રમાણભૂત જ્ઞાન આપેલું છે. બધા લોકો એને ફોલો કરે છે અને ભગવદ્ ગીતાના એક શ્લોક, એક શબ્દ જે છે એ પવિત્ર છે અને ખૂબ પવિત્ર છે અને અદ્ભુત, જેને કહેવાય ને કે ભગવાનનું દિવ્ય કીધેલું છે. આ જ્ઞાન દિવ્ય, શાસ્ત્રોનો રાજા કીધેલો છે, રાજ વિદ્યા કઈ છે આ ભગવાને ભગવદ્ ગીતાના જ્ઞાનને, અને ભગવાનના મુખેથી આપેલું છે ભગવાને. એટલે શંકા ન કરવી જોઈએ. તો આપણે શ્રદ્ધા, લાગણી, પ્રેમ, મન લગાવીને શંકા કર્યા વગર આ જ્ઞાનને આપણે પણ લેવાનું છે, આપણે પણ સાંભળવાનું છે. તો આપણે ભગવાનને જાણી શકીશું. આ ખૂબ, જેને કહેવાય ને કે આ બધા શ્લોકો છે ખૂબ મહત્વના છે. તો તત્શૃણુ એટલે કે સાંભળવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કૃષ્ણને સાંભળવા જે ભાગ્યશાળી મનુષ્ય હોય એ પૂરેપૂરો કૃષ્ણ ભક્તિ પરાયણ થઈ જાય છે. અને ભગવદ્ ગીતાના શબ્દોને સાંભળવા એ સ્વયં પુણ્ય કર્મ છે. કેટલા બધા આ, જેને કહેવાય ને કે આ મેસેજ જે આ કોર્સના કેટલા વિશ્વના ખૂણે જતા હોય છે, પણ એમાંથી કેટલા લોકો જોઈન થતા હોય છે અને પછી એ લેવલ 1 કરે છે અને લેવલ 2 માં આવે છે ને. એટલે જુઓ તમે કે આ એક વિચારવાનો પ્રશ્ન છે. એટલે આ જરૂરી છે, સાંભળવું એ જરૂરી છે. તો આ પરમેશ્વરનું જ્ઞાન, આપણે આ સંપૂર્ણ સત્ય કોણ છે? તો ભગવાન છે. પરમ સત્ય ભગવાન છે. કૃષ્ણ જે છે ભગવાન, એ કારણોના કારણ છે. ભગવાનથી શ્રેષ્ઠ કોઈ છે જ નહીં. ભગવાન આજના અધ્યાયમાં પણ કહેશે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, પુરુષોમાં ઉત્તમ. અને ભગવાન સુપર સોલ છે અને આપણે સોલ છીએ. તો ભગવાન જે છે પરમ બ્રહ્મ, પરમ આત્મા છે અને આપણે
આત્માઓ છીએ, જીવાત્માઓ છીએ. આપણો અને ભગવાન વચ્ચેનો તફાવત એ પણ આપણે લેવલ 1 માં જોઈ ગયા છીએ. તો અને લેવલ 1 માં આપણે ભગવાનની અનુભૂતિના તબક્કા પણ જોયા હતા. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, અને આપણે સૂર્યના ઉદાહરણ દ્વારા પણ સમજી ગયા હતા કે ભાઈ આપણે સૂર્યનો પ્રકાશ આવે એને જ આપણે સૂર્ય સમજી લઈએ તો એ ન ચાલે. આપણે સૂર્યની સપાટી સુધી પણ પહોંચીએ અને સૂર્યની સપાટી પણ એ સૂર્યનો પ્રકાશ જે છે એ પણ જેને કહેવાય ને કે એ પણ જે સૂર્ય ગ્રહમાં જે સૂર્ય દેવતા વ્યક્તિ રૂપે છે અને એ ભગવાન પાસેથી એ સ્તોત્ર પ્રકાશ લઈ અને આપણી પાસે એ પ્રકાશ આવે છે. સૂર્ય અને ચંદ્ર પણ ભગવાનની આંખો છે. તો આ જે આપણે સમજવાનું છે, તો એ આ જે બ્રહ્મ અને પરમાત્માનો જે સાક્ષાત્કાર છે એ અપૂર્ણ સાક્ષાત્કાર છે. એની ઉપર પણ આ એ કંઈક છે કે જે વ્યક્તિ રૂપે ભગવાન દ્વિભુજ મુરલીધર રૂપ એમનું ભગવાનનું મૂળ રૂપ છે અને એ મૂળ રૂપને આપણે પામવાના છીએ. તો આ સમજવાની જરૂર છે કે આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનની અનુભૂતિના આપણે તબક્કા જોયા હતા લેવલ 1 માં. એટલે ઓરિજિનલ સ્તોત્ર જે છે એ ભગવાન છે. ભૌતિક જગત, આધ્યાત્મિક જગતનો સ્તોત્ર કોણ છે? ભગવાન છે. તો બ્રહ્મ અને પરમાત્મા સુધી જે પહોંચે છે એ અપૂર્ણ સાક્ષાત્કાર છે, અધૂરો સાક્ષાત્કાર છે. તો આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત એ બધું ભગવાનના આધારે રહેલું છે. અને આ ભૌતિક જગતમાં ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ એ આજના અધ્યાયમાં ભગવાન આપણને સમજાવશે. તો આત્મા એ અલગ અલગ પ્રકારના યોગો દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર કરવાની કોશિશ કરે છે. તો જ્ઞાન યોગ ભગવાને આપણને સમજાવ્યો તો બીજા અધ્યાયમાં જ્ઞાન યોગ ને બુદ્ધિ યોગ પણ સમજાવ્યો તો કે ભાઈ હું શરીર નથી, આત્મા છું. અને એ કરતા કરતા જો અલગ અલગ દિશામાં જતા રહે કોઈ એવા યોગી કે જે હોય તો એ બ્રહ્મમાં સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરે, નિરાકાર શૂન્યમાં ભળી જવાનું. અને આ રીતે એ પછી પરમાત્મા એટલે કે જે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે પણ એવા આપણે સાંખ્ય યોગ દ્વારા સમજાતા કે જ્ઞાન યોગ કહેવાય. એટલે એ પરમાત્મા એટલે કે પદાર્થથી અલગ, પદાર્થ એટલે કે શરીરથી આત્માને અલગ જોવાનો. અને આ રીતે આપણે સમજાતા બે ટોપિકને આપણે સમજાતા. એટલે પરમાત્માની પ્રાપ્તિ સુધી પણ જે પહોંચે છે એ અપૂર્ણ સાક્ષાત્કાર છે. કદાચ એનાથી આગળ એ ધ્યાન કેન્દ્રિત કરે, બ્રહ્મનો સાક્ષાત્કાર કરી શકે, પરમાત્માની અનુભૂતિ પણ કરી શકે કે શરીરથી આત્માને. એવા અત્યારે પણ એવા યોગીઓ છે, સંન્યાસીઓ છે કે જે આ વસ્તુ કરે છે. પણ આપણા ગૃહસ્થીઓ માટે આ બધો અઘરો છે. એ પછી ભક્તિ યોગ તો ભગવાને આપણને ખૂબ સરસ સુંદર રસ્તો બતાવ્યો છે આપણા ગૃહસ્થીઓ માટે. ભક્તિ યોગ જે ભક્તિ યોગમાં આગળ વધે છે એ આપણા માટે, ગૃહસ્થીઓ માટે ભક્તિ યોગ ખૂબ સરળ છે અને ઈઝી પણ છે. તો શ્રીમદ ભાગવતમમાં પહેલા સ્કંદમાં બીજા અધ્યાયમાં 17 થી 21 શ્લોક જે છે એમાં પ્રભુપાદ કહે છે કે જે કૃષ્ણમાં ધ્યાન કેન્દ્રિત કરે છે, જે કૃષ્ણ ઉપર મન કેન્દ્રિત કરે છે અને નવધા ભક્તિ દ્વારા સેવા કરતા કરતા આગળ વધે છે, તો એમાં પહેલું પગથિયું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે? શ્રવણમ. તો સતત સાંભળવાથી શું થાય? આપણા શરીરના કલ્મશો ઓછા થાય. જેમ જેમ આપણે મહામંત્રના જાપ કરતા જઈએ, મહામંત્રનો જાપ પણ આપણને આપણા પોતાના કાનને સંભળાય એ રીતે કરવાનો હોય છે. તો આપણા જ્ઞાનનો જે છે ધીરે ધીરે વિકાસ થતો જાય અને એ પછી આપણે ભક્તિ સેવા વધારે ને વધારે કરતા જઈએ અને એમાં ધીરે ધીરે આપણને આનંદ આવતો જાય, આપણી આસક્તિ વધે, આપણો ભાવ વધે, આપણો સંબંધ ભગવાન સાથે ગાઢ થતો જાય. એટલે આ ખૂબ જરૂરી છે. શ્રવણમ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ધીરે ધીરે આપણામાં રહેલું અજ્ઞાન અને અશુદ્ધિઓ દૂર થાય એટલે આપણે ભક્તિ સેવામાં આપણો દ્રઢ સંકલ્પ આપણે કરી શકીએ. તો આ પહેલા શ્લોકનો જે ભાવાર્થ સાર હતો એ તચ્છૃણુ શબ્દ, સાંભળવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ ભગવાને સમજાવ્યું છે. બીજા શ્લોકમાં ભગવાન કહે છે, હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. હવે આવું ભગવાન કેમ કહી રહ્યા છે કે આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો આજનું જ્ઞાન જે છે ભગવાને આપ્યું કે અને ભગવાને કહ્યું કે આ જાણ્યા પછી આપણે કોઈ જાણવા યોગ્ય કશું રહેશે નહીં. અર્જુનજી જે છે આપણા જીવાત્માઓનું જેને કહેવાય ને કે મોનિટર છે, ત્યાં
આ બે સેનાઓની વચ્ચે ઉભા રહી અને આપણું પ્રતિનિધિત્વ કરે છે અર્જુનજી. અર્જુનજીને તો ભગવાને ઘણા બધા સર્ટિફિકેટ આપ્યા હતા કે તું મારો ભક્ત છે, મિત્ર છે, તું ઈર્ષા નથી કરતો મારી. કેટલા સર્ટિફિકેટ ભગવાને આપ્યા છે. તો આ ભગવદ્ ગીતા કોના માટે હતી? આપણા માટે. અને હજી અનેક આવનારી પેઢીઓ પણ આ જ્ઞાનને લેશે. તો ભગવાન કહે છે કે ઇન્દ્રિય ગમ્ય, હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. તો ઇન્દ્રિય ગમ્ય એટલે કે આ ભૌતિક જગતને ઇન્દ્રિય ગમ્ય કીધું છે, ઇન્દ્રિય ગ્રામ કીધું છે. અને ભગવાને કીધું દિવ્ય, ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય, બે વસ્તુ કીધી ભગવાને. એટલે આ ભૌતિક જગતનું જે જ્ઞાન છે કે જે આપણી જે ભૌતિક જે ઇન્દ્રિયો જે છે, આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે. આપણે ભૌતિક દ્રષ્ટિથી વિચારતા હોઈએ છીએ, એટલે આ ભૌતિક જગતમાં આપણે ભગવાનને જાણી નથી શકતા. તો આપણે ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ એ આજના અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાનને સમજાવેલું છે. હવે આ જ્ઞાનને ભગવાને પાછું વિજ્ઞાન પણ કીધું છે. જો જ્ઞાન તેહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્ય શેષતઃ, ભગવાને કીધું જ્ઞાન અને વિજ્ઞાન. તો જ્ઞાન અને વિજ્ઞાનનો પણ તફાવત આપણે જોઈએ. તો હવે ભગવાને કહે છે કે પહેલા આપણે એ સમજીએ કે ઇન્દ્રિય ગ્રમ એટલે ભૌતિક જગત, ઇન્દ્રિય ગ્રામ કીધું છે ભૌતિક જગતને. હવે ભૌતિક જગતમાં જે રહેનારા જીવાત્માઓ છે, પ્રત્યેક આત્માઓનું ઉદ્ભવ સ્થાન કોણ છે? તો ભગવાન છે. એ પછી આપણે એ પણ જાણી ગયા કે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે ભગવાન પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા હોય છે. ભગવાન એમનો વિસ્તાર કરે છે. મહાવિષ્ણુ તરીકે ભગવાન બ્રહ્માંડમાં પ્રવેશે છે. એટલે કે પહેલા તો મહાવિષ્ણુ જે છે એમના રંધ્રોમાંથી ઉત્પન્ન થાય છે બ્રહ્માંડો, અને એ બ્રહ્માંડોમાં ગર્ભોદક્ષાઈ વિષ્ણુ તરીકે પોતે પ્રવેશે છે. અને એ પછી અને એ પ્રવેશી ગર્ભોદક્ષાઈ વિષ્ણુ તરીકે બ્રહ્માંડમાં પ્રવેશી અને પછી જેને કહેવાય કે વૈવિધ્યોને ઉત્પન્ન કરે છે. અને એ પછી ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે અણુ અને પરમાણુમાં પોતે પ્રવેશ કરે છે પરમાત્મા તરીકે. એટલે આ ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું, એટલે એ જ્ઞાન થયું. ભગવાને અર્જુનજીને આપ્યું અને આપણે બધાએ સાક્ષાત્કાર કર્યો નથી ભગવાનનું. એટલા માટે એ સ્ટેજ ઉપર હજી પહોંચ્યા નથી. એટલે આપણે ભગવાને ભગવદ્ ગીતામાં જે અર્જુનજીને ઉપદેશ આપ્યો છે એને ફોલો કરવાનો છે. એટલે આપણે આત્માનું જ્ઞાન બીજે ક્યાંયથી મળતું નથી, પણ ભગવાને ભગવદ્ ગીતામાં આપણને કહેલું છે. એટલે આપણે એને અર્જુનજીને ફોલો કરવાના છે અને આપણે ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે શંકા વગર આપણે એ સ્વીકાર કરવાનો છે કે ભાઈ આત્મા છે અને પરમાત્મા રૂપે આપણા હૃદયમાં ભગવાન વસેલા છે. તો એનો આપણે સ્વીકાર કરી અને પછી એ ચાલવાનું છે આપણે, અને ભક્તિમાં આગળ વધવાનું છે. એટલે એ શું થયું? જ્ઞાન થયું. પણ આ જ્ઞાન કેવું છે? દિવ્ય છે. એટલે આ દિવ્ય જ્ઞાનને ભગવાને વિજ્ઞાન કીધું છે. હવે શરીર નથી, આપણે આત્મા છીએ, અને આ બધું આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું હતું ભગવાને બીજા અધ્યાયમાં. તો એ બધું શું થયું? જ્ઞાન થયું. પણ આ જ્ઞાન કેવું છે? ભગવાન સાથે આપણે જોઈ ગયા કે ભગવાન સાથે જે પણ જોડાયેલું હોય એ આધ્યાત્મિક થઈ જાય છે. આપણે ભગવાનના માટે કર્મ કરીએ કંઈ પણ, તો એ પણ કર્મ કેવા થઈ જાય છે? આપણા આધ્યાત્મિક કર્મ થઈ જાય છે, અકર્મ થઈ જાય છે. તો એવી રીતે આ ભગવાન સાથે જોડાયેલું જ્ઞાન છે એ દિવ્ય છે. એટલા માટે એને ભગવાને વિજ્ઞાન કીધું છે. તો આધ્યાત્મિક જ્ઞાન છે એને ભગવાને વિજ્ઞાન કહ્યું છે. તો આપણે એક સાક્ષાત્કાર નથી કરેલો, એટલે આપણી સમજની બહારની વસ્તુ છે, કે આપણા વિચારોની બહારની વસ્તુ છે કે આ ભૌતિક જગત જે છે બનાવ્યું. તો આપણે આજે આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે જાણવાનું છે આગળ કે આ ભૌતિક જગતમાં આપણે કેવી રીતે જાણી શકીએ ભગવાનને. કેમ કે આ ભૌતિક જગતમાં આપણે વસ્તુઓને છે ને એ રીતે જોતા જ નથી કે આ બધી કૃષ્ણની જ ઉર્જા છે. ભૌતિક જગતમાં પણ એક વસ્તુ છે ને આપણે ક્યાંય પણ જોઈશું ને તો ભગવાન સાથે ઇન્ટરકનેક્ટેડ છે બધું. એ આપણે આજે સારી રીતે જોઈશું. તો આપણી ઇન્દ્રિયો એ અપૂર્ણ ઇન્દ્રિયો દ્વારા આપણે આ ભૌતિક જગતની વસ્તુઓને જોતા હોઈએ છીએ. એટલે એ આપણે સમજી શકતા નથી. એટલે આપણે શું કરવાનું છે કે અર્જુનજીને ફોલો કરવાના છે.
તો સર્વ કારણોના કારણ ભગવાન છે, જ્ઞાનના સ્તોત્ર ભગવાન છે, અને ભૌતિક જગતની સર્વ વસ્તુઓ આપણે કૃષ્ણની ઉર્જા તરીકે જોઈ શકીએ એ રીતે આપણે આજે સમજવાનું છે. એટલે એક દિવ્ય છે. એટલે ભગવાન બીજા શ્લોકમાં કહી રહ્યા છે કે આ જે જ્ઞાન હું તને કહીશ એ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. કેમ કે આ ભગવાનનું જ્ઞાન જાણ્યા પછી જ આપણને સમજાય છે કે આપણા જીવનનો ધ્યેય શું છે. એટલા માટે આ દિવ્ય છે, અને આ દિવ્ય જ્ઞાનને ભગવાને વિજ્ઞાન કીધું છે. તો આપણે ભૌતિક જગતમાં એવી અનેક ડિગ્રીઓ લીધી હશે, અને અનેક અલગ અલગ ફિલ્ડમાં આપણે ડિગ્રીઓ લીધેલી હોય છે. આજકાલ તો હવે ઘણા બધા બહુ ભણે છે ને ડિગ્રીઓ લે છે ને આ બધું છે. આપણે અત્યારે જોઈ પણ ગયા છે કે કેટલા બધા કરિયર ઓપ્શન હોય છે, અને જાત જાતના ફિલ્ડ, અને બાળક જેને કહેવાય ને કે 50% આવે કે 65% આવે, 75% આવે કે 99% હોય, પણ બધા માટે સગવડ હોય છે, કરિયર ઓપ્શન હોય છે. તો આ બધું આપણે ડિગ્રીઓ લઈએ છીએ ને બધું કરીએ છીએ, તો એ શું જ્ઞાન આપણી સાથે આવવાનું છે? હરે કૃષ્ણ. કોણ કહેશે આ બધું જ્ઞાન આપણી સાથે આવશે? ના, નથી આવવાનું. યસ, નથી આવવાનું. તો આપણી સાથે કયું જ્ઞાન આવશે? ભગવદ ગીતાનું. યસ, ભગવદ ગીતાનું જ્ઞાન આવશે. ભક્તિનું સાયન્સ જે છે, ભક્તિની ડિગ્રી જે છે એ આપણી સાથે આવવાની છે. જન્મો જન્મ આપણી સાથે આવશે. અને ભગવાને આપણને એ પણ 6થા અધ્યાયમાં સમજાવી દીધું કે જો ભક્તિ આ જન્મમાં અધૂરી રહી આપણી, તો આવતા જન્મમાં ભગવાન એવી અનુકૂળતા આપણને કરી આપે કે આપણે ભક્તિને, અધૂરી ભક્તિને આપણે આગળ ધપાવી શકીએ, અને એ રીતે ધીરે ધીરે આધ્યાત્મિકતામાં ઉપર ભગવાનને પામવામાં ઉચ્ચ ગતિ કરી શકીએ. તો જ્ઞાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, બધા યોગ કીધા, તો એમાં કયો યોગ સર્વશ્રેષ્ઠ છે ભગવાને કીધો? હરે કૃષ્ણ. ભક્તિ યોગ. યસ, ભક્તિ યોગ. ભક્તિ યોગ જે છે એ સર્વશ્રેષ્ઠ યોગ કીધો છે. અને આજથી આપણો ભક્તિ યોગ 7 થી 12 અધ્યાય ભક્તિ યોગ સ્ટાર્ટ થાય છે. આ બીજો પડાવ છે. આપણો એક પડાવ આપણે પૂરો કરી નાખ્યો કર્મયોગનો, અને આપણે આજથી ભક્તિ યોગ ચાલુ કરવાનો છે. ભક્તિ યોગ ચાલુ થયો. તો આપણે ઘણીવાર આપણને જેને કહેવાય ને કે બહુ ડિગ્રીધારીઓને જોઈએ ને આપણે કે હા આપણને એમ થઈ જાય કે હા કેટલા વ્યક્તિ હોશિયાર છે, અને એટલે આપણે ઘણીવાર આપણને નાનમ પણ આવી જતી હોય, ઇન્ફિયારિટી આવે, ઇનસિક્યોરિટી આવી જાય. તો આવું ઘણા લોકોને જોયા છે આપણે, એવી વાતો કરતા પણ કે ભાઈ આ કેટલા બધા હોશિયાર વ્યક્તિ છે, અને આ રીતે. એટલે ઘણીવાર ઘણા લોકો એવી નાનમ પણ અનુભવતા હોય આવા ડિગ્રીધારીઓને જોઈને. પણ આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ ને એ આપણે જોવાનું. તો કોઈ વસ્તુમાં જેને કહેવાય ને કે નાનમ રાખવાની જરૂર નથી. આપણે ભગવાનની ભક્તિમાં કેટલા આગળ છીએ, આ જ ડિગ્રી જે છે આપણી સાથે આવશે આગળ. તો આ ખૂબ જેને કહેવાય ને કે ભક્તિ યોગ જે છે સમજવાનો છે. 7 થી 12 અધ્યાય ખૂબ સરસ. અને આપણે જેને કહેવાય ને કે આલા વડાપ્રધાનની સવારી જતી હોય, અને આગળ પાછળ કાફલો હોય એમનો, વડાપ્રધાન કોઈ મુલાકાતે જતા હોય કોઈ શહેરની, કેમ તો આગળ ગાડીઓ જતી હોય, પાછળ ગાડીઓ આવતી હોય, અને વચ્ચે વડાપ્રધાનની ગાડી હોય. તો એવી રીતે આ ભક્તિ યોગને પણ ભગવાને વચ્ચે રાખ્યો છે, મિડલમાં રાખ્યો છે. કેમ કે ભક્તિની પ્રાપ્તિ થવી ને એ બહુ દુર્લભ છે. ભક્તિ જે છે એ રહસ્ય છે, એટલા માટે ભગવાને વચ્ચે રાખ્યો છે. તો આપણે ત્રીજા શ્લોકમાં ભગવાનને જોઈએ કે શું કહેવા માંગે છે. તો ભગવાન કે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યદ્યતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. જો ભગવાને અહીંયા હજારો મનુષ્યમાંથી ભગવાન કે છે કોઈ એક મને જાણવાની કોશિશ કરે છે. હવે આમાં પણ ભગવાને 3 વસ્તુઓ કીધી છે કે કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, એ પછી સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી, એટલે બીજી વસ્તુ થઈ, અને ત્રીજી વસ્તુ કોઈ એક જ મને વાસ્તવમાં જાણી શકે છે. તો આ 3 જેને કહેવાય ને કે કેટેગરીને આપણે સમજીએ તો આપણે જે મનુષ્ય હોય છે એમાં ઘણીવાર ઘણા મોડા જાગે છે. ભગવાનની ભક્તિ કરવા માટે કે ભગવાનને જાણવા માટે મોડા જાગે. એ પછી કોઈક વહેલા જાગે, કોઈક વળી જાગેલા હોય છે, અને ક્રમે ધીરે ધીરે આગળ વધે. અને એટલે આ રીતે કોઈક આગળ વધેલા હોય છે ને પછી ફરી વળી પાછા છોડી પણ દેતા હોય. ઘણીવાર એવા ભક્તોને પણ જોયા છે કે ભાઈ 16 માળા ચાલુ પણ કરી નાખ્યો હોય, પણ વચ્ચેથી પાછા છોડી દેતા હોય.
એટલે ઘણા એમ વિચારતા હોય કે ભાઈ આ તો બધું બુઢાપાનું કામ છે, એ સમય આવશે ત્યારે હું કરીશ. પણ એ બુઢાપો આવવાનો છે કે એ પણ આપણને ખબર છે? આપણું જન્મ મૃત્યુ ક્યારે થશે, આ મૃત્યુની પરીક્ષા ક્યારે આવીને ઊભી રહેશે, એક આપણને ખબર છે? નથી ખબર. તો આ જે ભક્તિની શરૂઆત જે છે એ આપણને જ્ઞાન મળે ત્યારથી જ સ્ટાર્ટ કરી નાખવું જોઈએ. તો જીવનમાં જ્યારે પણ જ્ઞાન મળ્યું છે, જાણી લીધું છે, ત્યારથી ભક્તિ સ્ટાર્ટ કરી દેવી જોઈએ. તો હવે ભગવાન એવું કેમ કે છે કે ભાઈ સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ મને કોઈ વાસ્તવમાં જાણી શકે છે? તો હવે આપણે એ જાણીએ કે ઘણા મનુષ્યોની કક્ષા એવી પણ હોય છે કે ઘણા ધ્યાન યોગમાં, ભક્તિ યોગમાં આગળ વધી ગયા હોય, પણ આપણે જોયું હતું કે ભાઈ મન ચંચળ છે. 6ઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈ ગયા કે મન ચંચળ છે એટલે શું થાય કે ભાઈ સંસારમાં પાછા ફરે, રહી ન શકે. અને મન જે છે એ આપણે ઓલા સાધુનો ફોટો પણ જોયો હતો કે આમ સંન્યાસી જેવા લાગે પણ પછી ઇન્દ્રિય વિષયોમાં મન ભટકતું હોય. તો એ ભગવાનને મિથ્યાચારીઓ ગમતા નથી. તો આપણે એ પણ જોયું છે. એટલે ઘણીવાર ઘણા બ્રહ્મમાં ભળી જવાનું અને એ પછી પણ એનાથી પણ ઉપર કંઈ વિશેષ છે એ જાણી શકતા નથી. તો આ જે કેટેગરી જે છે બધા, તો આ આપણે એટલે આ બધા બ્રહ્મમાં ભળી જવાનું ને આપણે જે અર્ધ વચ્ચેથી પાછા સંસારમાં આવી જાય ને એ પછી પાછું નિરાકાર બ્રહ્મને માં ધ્યાન લગાવીને પાછું એ પણ કરતા થઈ જાય. તો આવી રીતે જે છે તો એ લોકો ભક્તિ સેવાનો આનંદ લઈ શકતા નથી. ભગવાનના સાકાર રૂપની જે ભક્તિ સેવા જે છે એનો આનંદ લઈ નથી શકતા. તો એટલે આપણે 4 કેટેગરી જોઈએ કે ભાઈ બહુ ઓછા લોકોને મને જાણવાનો પ્રયત્ન કરે છે. ભગવાને અહીંયા 4 કેટેગરી બતાવી આપણને કે બહુ ઓછા લોકો જાણવાનો પ્રયત્ન કરે છે. પહેલી તો એ. બીજી કેટેગરીમાં એક હાઈટ ઉપર જાય અને લપસી જાય. આપણે ઓલી ગાર્ડનમાં કેવી લસરપટ્ટી હોય, બાળકો ઉપર હાઈટ ઉપર ચડે ને પછી પાછા નીચે ઉતરે, તો એ લસરપટ્ટીની જેમ એક હાઈટ ઉપર પહોંચે પણ ખરા અને પાછા નીચે એમનું પતન થઈ જાય. ત્રીજી કેટેગરીમાં ભગવાને કીધું ધ્યાન યોગ બ્રહ્મમાં ભળી જવાની કેટેગરી છે, તો એમાં ભગવાન સુધી પહોંચી જ શકતા નથી. એટલે જે વ્યક્તિ રૂપે ભગવાન છે ત્યાં સુધી પહોંચી જ નથી શકતા. એટલે અને ચોથી કેટેગરી એવી ભગવાન બતાવે છે કે વાસ્તવમાં જાણી શકે છે, જે મારી સાથે રહેવાનો, મારી સેવાનો જે આનંદ લઈ શકે, એટલે કે વૈકુંઠ ધામ કે ગોલોક ધામમાં પહોંચી શકે એવી કેટેગરી. તો આ કેટેગરી તો બહુ ઓછી ભગવાને કીધું કે કોઈ એક જ મને વાસ્તવમાં જાણી શકે છે. આપણા શીલા પ્રભુપાદનું આપણે ઉદાહરણ લઈએ તો નાનપણથી જ ભક્ત હતા. જો કે એ તો વિરલા હોય, આવા વિરલાઓને તો ભગવાન જ એમને શક્તિ પ્રદાન કરતા હોય છે અને મોકલતા હોય છે આપણા જેવા જીવો માટે. તો આ સમજવાની જરૂર છે. ભગવાને કીધું કોઈ એક જ મને વાસ્તવમાં જાણે છે, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો કૃષ્ણને જાણવા એ ખૂબ જ જેને કહેવાય ને કે અઘરું છે. એટલે આપણી ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જો કૃષ્ણને જાણવા તો એ બહુ અઘરા છે. આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે, એટલે ભક્તિ દ્વારા જ જાણી શકાય છે. અને ભગવાન કહે છે કે શુદ્ધ ભક્ત જ જાણી શકે છે. તો ભગવાન ભક્ત ઉપર કૃપા વરસાવવા તૈયાર હોય છે અને એના માટે આપણે અર્જુનને ફોલો કરવાના છે, ભક્ત બનવાનું છે. અને ભક્તિની પ્રાપ્તિ થવી એ જેને કહેવાય ને કે દુર્લભ છે, રહસ્ય છે, અનેક જન્મોના અંતે પ્રાપ્ત કરી શકે છે. ભગવાન આગળ કહેશે બહુ નામ જન્મ નામ અંતે ભગવાન કહેશે. તો આ આપણે જાણવાની જરૂર છે. તો ભક્તિની પ્રાપ્તિ થવી એ જ ધર્મની પૂર્ણતા છે. જો ભક્તિની પ્રાપ્તિ થઈ ગઈ તો એ ધર્મની પૂર્ણતા કહેવાય. ધર્મ એટલે શું આપણે જાણ્યું હતું. ધર્મ એટલે શું? આપણો સાચો ધર્મ શું છે? હરે કૃષ્ણ. આપણે હમણાં પણ ચર્ચા કરી. આપણે ભગવાનની અનુભૂતિના તબક્કા જોયા હતા. આપણો સાચો ધર્મ શું છે? ભગવાનની પ્રાપ્તિ કરવી. આપણે સનાતન ધર્મીઓ કહેવાઈએ. તો સનાતન ધર્મ શું કે છે? બધા વેદો, પુરાણો, ઉપનિષદોનો ધ્યેય શું છે? કે કૃષ્ણને જાણવા, કૃષ્ણને પામવા. તો એ આપણો ધર્મ છે. આપણી ધર્મ અને ભક્તિની પ્રાપ્તિ થઈ જાય તો એ ધર્મની પૂર્ણતા કહેવાય. જો ભક્તિની પ્રાપ્તિ થઈ જાય તો આપણા ગૃહસ્થીઓ માટે તો ખૂબ સરળ રસ્તો બતાવી દીધો છે ભગવાને.
તો શ્રીમદ ભાગવતમમાં ભગવાને સ્વયં આ સત્યનું સમર્થન કર્યું છે, જ્યાં તેઓએ કહ્યું છે કે ભાઈ ઉદ્ધવ, હું તને જણાવું છું કે મારા ભક્તો દ્વારા થતી મારી ભક્તિનું મને જેટલું આકર્ષણ છે તેવું યોગ સાધનાથી, તાત્વિક અનુમાનોથી, યજ્ઞ વિધિથી, વેદાંતના અધ્યયનથી, કઠોર વ્રત તપથી અને જેને કહેવાય ને કે સર્વસ્વનું દાન કરવાથી પણ થતું નથી. તો આ ભક્તિની ભગવાને કેટલી સરસ વ્યાખ્યા આપેલી છે શ્રીમદ ભાગવતમના 11મા સ્કંધમાં 14મો અધ્યાય અને 20મો શ્લોક છે. અને એના દ્વારા ભગવાને પોતે સ્વયં સ્વીકારેલું છે આ વસ્તુ, કે યોગ સાધનાથી પણ નહીં, તાત્વિક અનુમાનોથી નહીં, યજ્ઞ વિધિથી પણ નહીં, વેદાંતના અધ્યયનથી નહીં, કઠોર વ્રત તપથી પણ નહીં, સર્વસ્વનું દાન કરવાથી પણ નહીં. આ જે છે ને ભક્તિની પ્રાપ્તિ થવી, મને જેટલું ભક્તિનું આકર્ષણ છે એ આ બધાથી એટલું આકર્ષણ નથી મને, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. એટલે ભક્તિ જે છે એ દિવ્ય પ્રેમ સભર ભક્તિમય સેવા જે છે એ ભગવાનને આકર્ષે છે. એટલે ભગવાન તો મહાન છે, પણ ભક્તિમય સેવા એનાથી ભગવાનથી પણ ચડિયાતી છે, એવું અહીંયા ભગવાન આ 11મા સ્કંદના 14મા અધ્યાયના 20મા શ્લોકમાં ભગવાન કહે છે ભાગવતમના. તો ભગવાન ભક્તોની ભક્તિથી સેવાથી એટલા બધા આકર્ષિત થાય છે, એટલે તો અર્જુને અચ્યુત કહીને સંબોધ્યા હતા, કેમ કે ભગવાને અર્જુનજીનું સારથી પદ સ્વીકારેલું છે. એટલે ભગવાનના ભક્ત હતા અર્જુનજી, તો ભગવાનના શાશ્વત એટર્નલ ભક્ત છે, એટલે ભગવાને ભક્તનું સારથી પદ સ્વીકારેલું છે. એટલે અર્જુનજીને સેવા કરી છે ભગવાને સારથી પદ સ્વીકારીને. એટલા માટે અહીંયા જેને કહેવાય ને કે આ ભક્તિની પૂર્ણતા કહેવાય. તો ભગવાન જે છે ભક્તોની ભક્તિથી આકર્ષાય છે. તો જ્યારે રાજા યુધિષ્ઠિર અને આ બધું વેદોમાં અને ઉપનિષદોમાં આ નારદ પંચરાત્રમાં નારદજીએ પણ જેને કહેવાય ને અહીંયા આપણે જોઈએ છીએ કે આ બધું વેદોમાં બતાવેલું છે. જ્યારે ભગવાન રાજા યુધિષ્ઠિર જ્યારે પ્રહલાદ મહારાજના ગુણગાન કરતા હોય છે, કે પ્રહલાદ મહારાજ જે છે કેટલા જેને કહેવાય ને કે ભક્ત હતા ભગવાનના, અને વખાણ કરતા હતા પ્રહલાદજીના, કે ભાઈ એટલે આ ભક્તની એક મહાનતા છે કે ભાઈ એ બીજા ભક્તને એટલો મહાન કરે કે ભાઈ હું એનાથી જેને કહેવાય ને કે નીચો છું, ઉતરતો છું. પ્રહલાદ ભક્ત જે છે એ મહાન છે, એમની ભક્તિ અનન્ય છે. તો આ રીતે યુધિષ્ઠિર નારદજી સામે પ્રહલાદના વખાણ કરતા હતા. એટલે નારદજી પ્રહલાદ મહારાજ જે છે એ સાચા ભક્ત છે, પણ હું તો કંઈ જ નથી એવું યુધિષ્ઠિર કહેતા હતા. એટલે નારદજી એમને જણાવે છે યુધિષ્ઠિર મહારાજને કે તમે જે કહી રહ્યા છો, પણ આ દુનિયામાં તમે એટલે કે પાંડવો જે ભાગ્યવાન છો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ ગ્રહ પર પ્રગટ થયા છે, અને સર્વ સંજોગોમાં એ તમારી સાથે જ રહ્યા છે. આ નારદ પંચરાત્રમાં જેને કહેવાય ને કે આ શ્લોક દ્વારા સમજાવેલું છે. તો તેઓ પરમેશ્વર છે, તેમ છતાં તેઓ તમારી સાથે ભાઈ, મિત્ર, સેવક સુદ્ધા થઈ અને રહે છે. એટલે ભગવાન જે છે પાંડવોની સાથે રહેલા છે. મામા ફોઈના જેને કહેવાય ને કે છોકરાઓ હતા, તો આ રીતે, અને મામા ફોઈના છોકરાઓમાં કેવું બોન્ડિંગ હોય. આપણે તો પહેલા પણ વેકેશનમાં એવો કોન્સેપ્ટ હતો કે વેકેશન પડે એટલે આપણે બાળકોને લઈને પછી મામાના ઘરે જવાનું રહેવા, અને પછી આરામથી સરસ 15-20 દિવસ રહી અને પછી આપણે આવવાનું પાછા આપણા ઘરે. તો એવો કોન્સેપ્ટ હતો. અત્યારે તો એ બધું લોપ થતું જાય છે, બધી પ્રથાઓ. તો આ બધા મામા ફોઈના એવા બોન્ડિંગ હતું, અને ભાઈ, મિત્ર, સેવક સુદ્ધા થઈને ભગવાને પાંડવોની પણ સેવા કરેલી છે. તો એ નારદજી જણાવે છે યુધિષ્ઠિરને કે જાણી લેજો કે આ દુનિયામાં તમારાથી વધારે ભાગ્યશાળી બીજું કોઈ જ નથી. તો અર્જુનજીએ જ્યારે વિશ્વરૂપ જોયું ત્યારે પણ ભગવાનને કહ્યું કે મેં તમને મામાના પુત્ર, ભાઈ સમજીને કેટલા બધા અવિચારી શબ્દોથી સંબોધન કર્યા, હે સખા, હે યાદવ વગેરેથી, પણ તમે કેટલા મહાન છો એ હું સમજી શક્યો નહીં. એવી સ્તુતિ પણ 11મા અધ્યાયમાં અર્જુનજી કરે છે ભગવાન માટે. તો આ પાંડવોની ભક્તિ અને આ પાંડવોનો જે પ્રેમ જે છે એનાથી આકર્ષાઈ અને ભગવાન એમની સાથે રહ્યા હતા. પાંડવો પાર્ષદો હતા ભગવાનના. એવું આપણે બધા ઘણા કહે છે કે ભાઈ પાંડવોને દુઃખ પડ્યું અને પાંડવોને વનવાસ પર રહેવું પડ્યું ને અજ્ઞાતવાસમાં રહેવું પડ્યું ને, પણ આ બધી ભગવાનની લીલાઓ હતી. પાંડવો પાર્ષદો હતા ભગવાનના.
અને આ બધા જેને કહેવાય ને ભગવાનની લીલામાં આવેલા હતા સાથે. તો ભગવાન જે છે મહાન છે અને ભક્તિમય સેવાથી ભક્તની ભક્તિમય સેવાથી આકર્ષાય છે ભગવાન. એટલે ભગવાન તો મહાન છે પણ ભક્તિમય સેવા જે છે એનાથી પણ ચડિયાતી છે, કેમ કે ભગવાનને એ આકર્ષિત કરે છે. એટલે ભગવાન અહીં કહી રહ્યા છે કે જે લોકો ભક્તિ પરાયણ નથી તેઓ ભગવાનની સેવાનો મહિમા કદી સમજી શકતા નથી. તો હવે બીજો વિભાગ ચાલુ થાય છે 7 થી 12 4 થી 12 શ્લોકમાં ભગવાન કહે છે કે ભગવાનને એમની શક્તિઓનો પરિચય કરાવ્યો છે. ભૌતિક જગતમાં આપણે ભગવાનને જોવા હોય, ભગવાનને જાણવા હોય તો કેવી રીતે જાણી શકીએ, હવે ભગવાન સમજાવશે. તો હવે ભગવાન જે છે એમની શક્તિઓનું પ્રદર્શન બતાવે છે કે ભગવાન જે છે એમની શક્તિઓને જણાવી રહ્યા છે કે ભગવાન કે છે ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ યમ્મે ભિન્ના પ્રકૃતિ રષ્ટદા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ ભગવાનના જેને કહેવાય ને કે વ્યક્ત રૂપ થયા અને મન, બુદ્ધિ તથા અહંકાર એ અવ્યક્ત રૂપ થયા. એટલે એ આપણે જોઈ નથી શકતા, પણ આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એને આપણે જોઈ શકીએ છીએ, ફીલ કરી શકીએ છીએ. એટલે એ વ્યક્ત રૂપો થયા અને મન, બુદ્ધિ તથા અહંકાર એ અવ્યક્ત રૂપ થયા. તો હવે આપણે એક એકને આપણે જોઈએ. ભૂમિ એટલે પૃથ્વી, ભૂમિર આપો એટલે જળ, અનલો એટલે કે અગ્નિ, વાયુ એટલે પવન, ખમ એટલે આકાશ અને મનો એટલે મન, બુદ્ધિ અને અહંકાર. ઇતિયમ મેં ભિન્ન પ્રકૃતિ રષ્ટધા. એટલે આ ભગવાને આપણને ખૂબ સરસ હવે ભગવાન સમજાવે છે. તો આપણે 4, 5, 6 શ્લોકની સાથે જાણવાનો પ્રયત્ન કરીએ. તો 4માં ભગવાને કીધું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર. એટલે આ 8 શક્તિઓ દ્વારા આપણું શરીર પણ આ 8 શક્તિઓ દ્વારા બનેલું છે. આપણે કહીએ છીએ ને પંચ મહાભૂતો દ્વારા આપણું શરીર બનેલું છે. તો અને આપણે આ ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા આપણે કર્મ કરીએ છીએ. તો આ શક્તિ ભગવાને અપરા શક્તિ છે ભગવાનની. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો એને ભગવાને અપરા શક્તિ કહી છે. હવે ભગવાન શું, આપણે 4 ને 5 શ્લોકને સાથે લઈએ છીએ અને આપણે સાથે સમજીએ. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે. નિકૃષ્ટ શક્તિ એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર એ નિકૃષ્ટ શક્તિ થઈ. એટલે ભગવાનની 2 શક્તિઓ છે, અપરા અને પરા. તો આ નિકૃષ્ટ શક્તિ, આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર ને ભગવાને નિકૃષ્ટ શક્તિ એટલે કે નિમ્ન કક્ષાની એટલે કે નીચો ગ્રેડ આપ્યો. હવે ભગવાન શું કે છે કે મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. એટલે જીવ એટલે આપણે શું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો જીવ એટલે આત્મા. તો હવે આત્માની જે શક્તિ છે, આત્મા જે છે એને ભગવાને પરાશક્તિ કહી, ચડિયાતી શક્તિ કહી. તો આપણે ભૌતિક શક્તિ અને અપરા શક્તિને આપણે પહેલા સમજીએ કે ભગવાન આ શ્લોકમાં કહે છે કે આત્મા છે એ પરાશક્તિ થઈ અને આ જે 8 ભૌતિક શક્તિઓ જે છે એ નિમ્ન કક્ષાની શક્તિ થઈ. હવે આત્માનો સ્વભાવ આપણે જાણ્યો તો કે આત્માનો ગુણધર્મ શું છે, આત્માનો સ્વભાવ કેવો છે. હરે કૃષ્ણ, કોણ કહેશે? આત્માનો સ્વભાવ કેવો હોય છે? ઓરિજિનલ જે સ્વભાવ હોય છે આત્માનો એ કેવો હોય છે? આપણને બીજા અધ્યાયમાં આત્માના ગુણધર્મો જોયા હતા. આપણે આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું હતું ભગવાને. એમાં બધા ગુણધર્મો પણ જોયા હતા. આત્માનો સ્વભાવ કેવો છે? સાત્વિક છે. હા, શુદ્ધ. આત્માનો કોઈ નાશ ના કરી શકે. હરે કૃષ્ણ. હા, બરાબર છે. બોલો બોલો. અમર છે. યસ, સાત્વિક સ્વભાવ છે. બરાબર છે, ખૂબ સરસ. આત્માને હણી શકાતો નથી એ બરાબર છે, પણ સ્વભાવ કેવો હોય છે આત્માનો? ઓરિજિનલ આત્મા કેવો હોય છે? શુદ્ધ, સાત્વિક, સનાતન, આનંદમય, જ્ઞાનમય.
ભગવાનના જેવા જ ગુણો, આપણે ભગવાનના અંશ છીએ એટલે ભગવાનના, આપણે આગના તણખલાઓનું દ્રષ્ટાંત પણ જોયું હતું કે આગના તણખલાઓમાં પણ એ આગનો જ એક ભાગ છે અને આગ જેટલી ગરમી નથી હોતી, પણ એ તણખલું જે આગનો જ ભાગ કહેવાય એટલે અલ્પ પ્રમાણમાં આપણામાં પણ ભગવાનના જેવા ગુણો હોય છે. પણ આપણો આત્મા જે છે આ મોહમાયા અને ભૌતિક ગુણો દ્વારા બંધાઈ ગયા હોય છે, એટલા માટે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. પણ આત્માનો જે ઓરિજિનલ સ્વભાવ છે એ શું છે? આધ્યાત્મિક છે, આનંદમય, જ્ઞાનમય છે આત્માનો સ્વભાવ. તો હવે ભગવાન કે છે એટલે શું થયું આમાં કે શરીર કરતા આત્મા ચડિયાતો થયો. પરાશક્તિ અને અપરાશક્તિ એટલે આત્મા ચડિયાતો થયો એટલે આપણે આત્મા ઉપર કામ કરવાનું છે. આત્માનો ખોરાક શું છે? આપણે હવે તો ખૂબ સરસ સમજી ગયા છે આત્માનો ખોરાક શું છે. હરે કૃષ્ણ. ભક્તિ. યસ, ભક્તિ, બરાબર છે. હરિનામ મંત્ર જાપ કરવો, જાત જાતના યજ્ઞના પ્રકારો પણ જણાવ્યા હતા ભગવાને. તો ભગવાનને ભોગ લગાવો એ પણ યજ્ઞ છે, મહામંત્રના જાપ કરવા એ પણ યજ્ઞ છે, પછી વ્રત દાન તપ કરવા એ પણ યજ્ઞ છે. પણ આ યજ્ઞ ભગવાને કેમ કરવાના કીધા છે કે એ પરમાત્મા સુધી પહોંચવાનો રસ્તો જ છે. એટલે આપણે આ યજ્ઞ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. એટલે આપણો આત્માનું પોષણ આ યજ્ઞ દ્વારા થશે. મહામંત્રના જાપ કરીએ પણ યજ્ઞ જ છે. તો એ આત્માનું પોષણ આપવાનું છે આપણે. તો હવે આપણે સમજીએ કે હવે આપણે ભગવાને કીધું કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. તો હવે આપણે એને સમજીએ. તો આ ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી બનેલી છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અને એના દ્વારા આપણે કર્મ કરીએ છીએ. આપણે જેવા ગુણમાં હોઈએ એ પ્રમાણે આપણા કર્મ થતા હોય અને એ પ્રમાણે આપણો સ્વભાવ. ભૌતિક પ્રકૃતિ એટલે શું? નેચર પણ થયું. એટલે આ જે ભૌતિક જગત જે છે એ ભૌતિક પ્રકૃતિ કહેવાય. અને એક બીજી રીતે જોઈએ તો ભૌતિક પ્રકૃતિ એટલે કે ભાઈ આપણો નેચર, આપણો સ્વભાવ. તો આ આપણો સ્વભાવ, નેચર, આ આપણે જે ગુણમાં હોઈએ એ પ્રમાણે બિલ્ટ થતો હોય આપણો સ્વભાવ. તો આપણું નેચર, એટીટ્યુડ, વાણી, વર્તન, વ્યવહાર અલગ અલગ હોય છે. કેમ બધાના નેચર, એટીટ્યુડ, વાણી, વર્તન, વ્યવહાર બધું અલગ અલગ હોય છે. તો આ ભૌતિક પ્રકૃતિના જેવા ગુણોમાં હોય એ પ્રમાણે એનો નેચર બિલ્ટ થતો હોય. તો અને એ લોકો એ રીતે કામ કરતા હોય. તો આ માયા દ્વારા જ કર્મના બંધનો ઉત્પન્ન થાય છે, કેમ કે આ ભૌતિક પ્રકૃતિના ગુણોથી આપણે હજી ઉપર આવ્યા નથી. એટલા માટે એ રીતે આપણે કર્મ કરતા હોય છે. અને કર્મ કરવામાં આપણે બંધનો ઉત્પન્ન કરીએ છીએ. આપણે સકામ કર્મ, કર્મના પ્રકારો વિશે પણ ખૂબ સરસ આગળના અધ્યાયોમાં સમજી ગયા. તો હવે આપણે સમજીએ કે હવે ભગવાન કે છે કે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો હવે સંસાધનોનો ઉપભોગ એટલે શું થયું કહેવાય? સંસાધનો એટલે કે આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એ આપણા માટે ભગવાને આ ભૌતિક જગતની રચના કરી છે ને આપણને અહીંયા કર્મ કરવાની જગ્યા આપી છે ભગવાને. આ ભૌતિક જગતમાં આપણે પણ ભગવાનના ધામમાં હતા અને આપણા જેવા લોકો માટે ભૌતિક જગતની રચના કરવામાં આવી. કેમ કે આપણને થોડી જે ભગવાને સ્વતંત્રતા આપી એનો આપણે દુરુપયોગ કરીએ છીએ. આપણે ભગવાનના ધામમાં હતા ત્યારે આપણે ઈર્ષા કરી ભગવાનની કે ભાઈ મારે બી, તમે જ કેમ એકલા માલિકી ભાવ રાખો, તમે જ કેમ બધું ભોગવો, મને પણ કંઈ કંટ્રોલ કરવું છે, મારે પણ કંઈ માલિકી ભાવ જોઈએ છે, મારે પણ કોઈ ભોગવવું છે. એટલે આ ભૌતિક જગતની રચના કરવામાં આવી અને આપણે અહીંયા છીએ. તો આ ભૌતિક જગતની રચનામાં ભગવાન કહે છે કે એના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો આ બધું ભૌતિક જગત પણ જેને કહેવાય ને કે ભગવાને જ બનાવેલું છે. તો આપણે આ એક હજી પણ શ્લોક જોઈએ કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ, ભગવાને કીધું. એટલે શું છે કે આ ભૌતિક જગત, આધ્યાત્મિક જગત જે કંઈ પણ બનેલું છે, આપણે આ ગોલોક ચાર્ટમાં પણ જોઈએ છીએ. ઇવન ભાગવતમના ક્લાસમાં પણ આપણે ખૂબ સરસ રીતે જાણ્યા કે આ ભગવાનની જ ઉત્પત્તિ છે બધું. ભૌતિક જગત પણ મહત તત્વો પણ ભગવાનના ખાલી દ્રષ્ટિપાતથી આ ભૌતિક જગત રચાયેલું છે. અને આ બ્રહ્માંડો પણ અનેક બ્રહ્માંડો અને આ બધી ભગવાનની શક્તિ જ છે. ભૌતિક, આધ્યાત્મિક જે પણ કંઈ આપણે જોઈ રહ્યા છીએ એ બધું ભગવાનના આધારે છે.
તો હવે આપણે જોઈએ ભગવાન કહે છે કે અહીંયા તેના સંસાધનોનો ઉપભોગ કરીએ છીએ, તો આપણે કેવી રીતે આ ઉપભોગ કરીએ છીએ એ આપણે પહેલા જોઈએ. તો હવે આવે છે કે પહેલા પૃથ્વીને લઈએ. તો પહેલા પૃથ્વીને સમજીએ, એક એક બધાને સમજીશું. 8 જે ભૌતિક શક્તિઓ છે એનો આપણે ઉપભોગ કેવી રીતે કરીએ છીએ એ આપણે સમજીએ. તો પૃથ્વીમાંથી અન્ન પાકે છે. અન્નમાંથી આપણે પૃથ્વીમાં અન્ન પાકે છે, વરસાદ આવે છે અને પૃથ્વી જે માટી હોય છે એમાંથી અન્ન ને વનસ્પતિ, ફળ, ફ્રૂટ ને બધું આપણને મળે છે. ધન, ધાન્ય, ફળ, ફ્રૂટ, શાકભાજી વગેરે, અને એના દ્વારા આપણું શરીર જે છે એ પોષણ પામે છે. હવે આ પોષણ દ્વારા જ આપણે પુરુષ અને સ્ત્રીના શરીરમાં શુક્ર ધાતુ બને છે અને સ્ત્રી બીજ ઉત્પન્ન થાય છે. અને એ પછી નવું શરીર પ્રાપ્ત થાય છે, એટલે કે બાળકનો જન્મ થાય છે. તો લેવલ 1 માં જાણ્યું હતું કે આપણે શરીર જે છે એ પ્રકૃતિ આપે છે, એટલે કે માતા. પ્રકૃતિને માતા કયા છે? પ્રકૃતિ શરીર આપે છે, માતા આપે છે, અને જીવ જે છે એ પિતા આપે છે, એટલે કે આત્મા જે છે એ પિતા આપે છે. પિતા આપણને ભગવાને એક શ્લોકમાં આપણે લેવલ 1 માં પણ સમજી ગયા છે કે અહમ બીજઃ પ્રદ પિતા. ભગવાને આપણને એક શ્લોકમાં સમજાવ્યું હતું કે બીજ આપનારો પિતા હું છું. ઘણીવાર આપણને એમ થાય કે કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય ને આ રીતે આપણે જોતા હોય છે ઘણાને એવા દાખલા, પણ ભગવાનની જો ઈચ્છા હોય ને તો આ વસ્તુ થતી હોય છે. ભગવાન બીજ આપનારા પિતા ભગવાન છે. તો આ રીતે આપણે જોઈએ કે જીવ આત્મા છે ને પિતા આપે છે, એટલે આપણા પિતા કોણ છે? ભગવાન છે. તો આ રીતે આપણે જોવાનું છે કે પૃથ્વીમાંથી જ આપણે એ અન્નનું પોષણ લઈ અને પછી આપણા શરીરમાં એ ધાતુ બને છે, સ્ત્રી બીજ બને છે, અને પછી બાળકનો જન્મ થાય છે. તો કેવું રિલેટેડ છે એકબીજાને, કે ભગવાનની શક્તિઓમાંથી જ આ બધું ઉત્પન્ન થાય છે. એ પછી બીજું જોઈએ કે પૃથ્વીમાં અનેક ખનિજો આવેલા છે, મિનરલ્સ આવેલા છે. સોનું, ચાંદી, સોનાની ખાણ માંથી સોનું નીકળે, ચાંદી, એ પછી અનેક ખનિજો, મિનરલ્સ, પછી મર્ક્યુલીસ ને બધું નીકળતું હોય છે. હવે એમાંથી શું થાય છે કે આપણા કારખાનાઓ ચાલે છે, ફેક્ટરીઓ ચાલે છે, શહેરો વિકસે છે. આપણે કોઈ એવા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એરિયામાં ગયા હોય તો મોટા મોટા મશીનો હોય ને જે પણ હોય એ બધું શેમાંથી બનેલું હોય છે? લોખંડમાંથી બનેલું હોય, બ્રાસ હોય, પછી એલ્યુમિનિયમ હોય. તો એવી બધી ધાતુઓ નીકળે છે શેમાંથી? પૃથ્વીમાંથી. અને પૃથ્વીમાંથી નીકળી અને પછી એનો આપણે એ ઉપયોગ કરીએ છીએ. એટલે ઇન્ટરકનેક્ટેડ થયું ભગવાન સાથે ભૌતિક શક્તિ ભગવાનની, અને ભગવાનની શક્તિથી આપણે આ બધું બનાવી શકીએ છીએ. એ પછી આવે કે આપણા ઘરો આપણે જોઈએ તો આપણા ઘરોમાં પણ પૃથ્વીમાંથી આવેલા સિમેન્ટ, રેતી, પથ્થરો, કાંકરા, આ બધા દ્વારા આપણું ઘર બને છે. ઘરનું જે દિવાલો ને બધું છે એ આ રીતે થાય છે. એ પછી ઈંટ જે હોય તો એ પણ જેને કહેવાય ને કે એ પણ પ્રોસેસ થયેલી હોય, રેતી, કાંકરા, પથ્થરોમાંથી પ્રોસેસ થઈને પછી ઈંટ બને છે. તો એ ઈંટ પણ શેમાંથી આવી? પૃથ્વીમાંથી. એ પછી ઘરની દરેક વસ્તુઓ જોઈ લો, આપણું ફર્નિચર જુઓ, ટેબલ, ખુરશી, ચેર, કંઈ પણ જુઓ તમે, પ્લાસ્ટિકમાંથી બનેલી વસ્તુઓ પણ જુઓ તો રાચરચીલું જોઈ લો તો એ શું થયું? ફર્નિચર શેમાંથી બને? લાકડામાંથી. લાકડું કેવી રીતે મળે આપણને? વૃક્ષમાંથી. તો વૃક્ષ કેવી રીતે એનું પોષણ લે છે? માટીમાંથી, પૃથ્વીમાંથી. અને પૃથ્વીમાંથી સૂર્યપ્રકાશ અને પવન ને ઓક્સિજન ને બધું લઈ અને પછી એ વૃક્ષ બને, અને વૃક્ષમાંથી લાકડું મળે, અને એ લાકડામાંથી આપણું રાચરચીલું ને બધું થાય. એટલે જેને કહેવાય ને કે વૃક્ષનો મૂળ સ્ત્રોત પણ કયો? પૃથ્વી. તો આપણે એટલે આ રીતે બધું ઇન્ટરકનેક્ટેડ છે ભગવાનની સાથે, પણ એ આપણે જોઈ નથી શકતા કેમ કે આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે. એટલે ભૌતિક જગતમાં આ આપણે ફીલ નથી કરી શકતા. તો ઇવન આપણા જો મોબાઈલ, કોમ્પ્યુટર જોઈ લો કે અત્યારના નવી ટેકનોલોજીના પણ સાધનો જોઈએ તો એ પણ મેટલ જે વપરાય છે એ શેમાંથી આવેલું હોય છે? પૃથ્વીમાંથી. એ બધું મેટલ જે ભેગું થાય એની પ્રોસેસ થાય, અને પછી પ્રોસેસ એમાંથી બધું જેને કહેવાય ને કે આખી પ્રોસેસ થઈને પછી મેટલ બહાર આવે ને એ મેટલમાંથી આપણે અત્યારે આપણી જ્ઞાનની ચર્ચા પણ કરીએ છીએ
તો હું મારા ઇન્સ્ટ્રુમેન્ટથી કરું છું, તમે તમારા ફોન ને એનાથી કરો છો, તો એ શેના દ્વારા તમે કરી શકો છો કે આ મેટલ આવી છે અને આ મેટલમાંથી આ બધા સાધનો બને છે એટલે આપણે કરી શકીએ છીએ. તો અને આપણે આ જે સાધનો જોઈએ તો એ પછી કાચ હોય, પ્લાસ્ટિક હોય, એ કોઈને કોઈ એવા કેમિકલ કે આવા ખનિજોમાંથી કોઈ સંયોજન થઈ અને મિક્સ એન્ડ મેચ થઈ અને પછી બધું બનતું હોય છે. તો આપણી જે જો ક્રોકરી જુઓ કે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુઓ જુઓ કે કંઈ પણ જુઓ, તમે કોઈ પણ વસ્તુ જોઈ લેશો ને તો એમાં ઇન્ટરકનેક્ટેડ છેલ્લે તો મૂળ સ્તોત્ર જે છે એ ભગવાનનો જ આવીને ઉભો રહેશે. તો ભગવાનની શક્તિનો જ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એ પછી આવે કે જળ. તો જળ, આપણે પાણી તો એવું છે કે એના વગર આપણે જીવી જ ન શકીએ. એ તો આપણને પાણીની મહત્તા બધાને ખબર છે, પાણીની ઇમ્પોર્ટન્સ બધાને ખબર છે. પાણી પણ ભગવાનની શક્તિ છે. જ્યારે પાણી પીએ ત્યારે ભગવાનને હંમેશા યાદ કરવા જોઈએ. બહુ ઇફેક્ટિવ પ્રોસેસ છે આ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પાણીમાંથી પણ ઘણી એવી એનર્જીનો ઉપયોગ કરીને ઘણા એવા સંશોધનો અત્યારે પણ થઈ રહ્યા છે. પાણીમાંથી પાવર જનરેટ કરવાની પણ અત્યારે પ્રોસેસ થઈ રહી છે અને એ બધા પણ સંશોધનો થઈ રહ્યા છે પાણીમાંથી. તો આ પાણી શું છે? ભગવાનની શક્તિ છે. એ પછી આવે છે અગ્નિ. તો અગ્નિમાં તો પહેલું જ અગ્નિ દ્વારા આપણે આપણું ભોજન પકાવી શકીએ છીએ. અગ્નિ દ્વારા અનેક કારખાનાઓ ચાલે છે. એવી અનેક કેમિકલ્સ અને મિનરલ્સના સંયોજનો જે થતા હોય, અમુક તાપમાને એને, જેને કહેવાય ને કે અમુક તાપમાને રાખે પછી એના દ્વારા આપણે પ્લાસ્ટિક મળે, કાચ બને અને વગેરે બધું બનતું હોય છે. તો એનો ઉપયોગ પણ આપણે એ રીતે કરતા હોય છે અગ્નિનો. તો આ અગ્નિ પણ શું છે? ભગવાનની નો સ્તોત્ર જ છે. વાયુ જોઈ લો આપણે, વાયુ એટલે પવન. તો પવન, ઓક્સિજન કેટલો મહત્વનો છે, એની મહત્તા આપણને કોરોના કાળમાં આપણને સમજાઈ ગઈ. તો એ વખતે તો જેને કહેવાય ને કે આમ જીવ બચાવવા માટે લોકો 50,000 ને 60,000 આપતા હતા એક બોટલ ઓક્સિજનની. તો આ જેને કહેવાય ને કે એની મહત્તા જો, ઓક્સિજન કેટલો મહત્વનો છે, પવન કેટલો મહત્વનો છે. તો અને અત્યારે પવનમાંથી પણ વીજળી, ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય છે. આપણે જોયું પાવર સ્ટેશન હોય ત્યાં કેટલા મોટા મોટા ઓલા ફેન રાખવામાં આવતા હોય ને એ ફેન ફરે ને એમાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય અને એ ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય આપણા ઘરમાં. આપણે એના દ્વારા પછી એ પાવર સ્ટેશનમાંથી આપણને પાવર મળે અને એના દ્વારા આપણા પંખા, એસી ને બધું ચાલતું હોય છે. તો અત્યારે આપણે ગરમીમાં કેવા પંખા વગર આપણે રહી પણ શકતા નથી, એસી વગર અને પંખા વગર. તો સ્તોત્ર કયો થયો? પવન, ભગવાનનો. તો એના દ્વારા આપણે, એ પછી આવે છે આકાશ. તો આકાશ એટલે ખાલીપન, શૂન્ય. તો એ આકાશ દ્વારા આપણે, આકાશમાંથી શબ્દ પસાર થાય છે ને આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. આપણા શરીરને પણ આકાશ તત્વ આપવું જરૂરી છે. આપણા શરીરના અંગોની રચના પણ ભગવાને એવી કરેલી છે કે આપણે, જેને કહેવાય ને કે આપણા અંગોને જો આપણે એકાદ દિવસ ઉપવાસ કરી અને આપણે કંઈ ખાવાનું ન આપીએ તો આપણા જે અંદરના અવયવો જે છે એ આપોઆપ એની સફાઈ કરતા હોય છે. અત્યારે રોગો જે વધી રહ્યા છે એનું, જેને કહેવાય કે મૂળ કારણ શું છે કે આખો દિવસ જે ખા કરવાની વૃત્તિ જે છે, હવે હજી સવારનું પચ્યું ના હોય ત્યાં બપોરનું ભોજન કરીએ, બપોરનું ન પચ્યું હોય ત્યાં રાતનું ભોજન કરીએ. એટલે જેને કહેવાય કે અંદર ને અંદર ભરાયેલું રહે. એટલે આપણી જે પ્રાણ શક્તિ જે છે એ કાર્ય કરવામાં જ, ભોજનને પચાવવામાં જ લાગેલી હોય. એ આકાશ તત્વો એટલે કે ખાલી પણ આપણે આપતા જ નથી. એટલે આપણે જે અંગો જે છે આપણા, એને એ ટાઈમ જ મળતો નથી કે એની સફાઈ કરી શકે. એટલા માટે શું થાય છે કે ભાઈ આંતરડામાં ભરેલું પડ્યું રહે, પછી જે લોહી જે છે એ આંતરડામાંથી જ, જેને કહેવાય ને કે આંતરડામાંથી જ એનું પોષણ લે છે અને પછી આખા શરીરમાં ફરે છે અને એ પોષણ લોહી દ્વારા મળતું હોય છે આપણા અંગોને. એટલે શું થાય કે ખાલી પણ નથી આપતા, એટલા માટે પછી રોગો થાય છે. કારણ એનું છે, આંતરડામાં બધું ભરાયેલું રહે છે. આપણે આ કિડની ને ડાયાલિસિસ માટે બધાને જવું પડે છે. તો કેમ જવું પડે છે? કેમ કે કિડનીને ટાઈમ જ મળતો નથી એની પોતાની સફાઈ માટેનું. એટલે આ શાસ્ત્રોમાં ઉપવાસનું મહત્વ જે બતાવ્યું છે, કેમ બતાવ્યું છે કે આ આકાશ તત્વ આપવું જરૂરી છે શરીરને. ભગવાને આ અંગોની રચના એવી રીતે કરેલી છે.
તો આ જરૂરી છે સમજવાનું. આપણું શરીર જે છે એ પણ પંચમહાભૂતો દ્વારા આપણે ખોરાક લેવો જોઈએ. આપણે કોઈ વાર ટાઈમ હશે તો આની ડિટેલમાં ચર્ચા કરીશું ખૂબ સરસ રીતે. તો અત્યારે આપણે આ સંસાધનોને આપણે સમજવાના છીએ. તો આ અંગોની રચના ભગવાને એવી રીતે કરેલી છે કે આપણે જો ઉપવાસ કરીએ છીએ, 11નો ઉપવાસ કેમ આપ્યો છે 15 દિવસે, કે આપણા શરીરને એ ખાલી પણ મળે અને એ આકાશ તત્વ મળે, એટલે આપણે અંગોની જે અંદરના અવયવો જે છે પોતપોતાની સફાઈ કરે અને જે કચરો જે છે એ બહાર નિકાલ કરે. એટલા માટે આ બધી જરૂરી છે સમજવાનું. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ એ 5 જે છે વ્યક્ત રૂપો થયા. હવે આપણે સમજીએ કે મન, બુદ્ધિ અને અહંકાર. તો મન અને બુદ્ધિમાં શું ફરક છે? કોણ સમજાવશે? કોઈ સિમ્પલ ઉદાહરણ આપીને મન અને બુદ્ધિમાં શું ફરક? હરે કૃષ્ણ. મન અને બુદ્ધિમાં શું ફરક છે? કોણ કહેશે? કોઈને કઈ આપણે છે ને, આપણે આ અહીંયા કોઈને એવોર્ડ નથી આપવાનો. આપણે તમને જેવું વિચાર આવે કંઈ પણ હોય ને તો એવું આપણે બોલીએ તો આપણે એકબીજાની સાથે ચર્ચા કરીશું ને. આ તો મને એવું લાગે છે કે જાણે બધાએ મારી સાથે ટીકા કરી નાખી હોય ને, કોઈ આન્સર જ આપતું નથી. એટલે એવું નહીં કરો. થોડુંક જે પણ સમજમાં આવ્યું હોય ને એ બોલો. આપણે અહીંયા કોઈને એવોર્ડ નથી આપવાના. આપણે આ ભગવાનની ચર્ચા કરી રહ્યા છીએ એટલે એમાં આપણે કોઈ એવું લગાડવાનું નથી કે ભાઈ આવડે છે નથી આવડતું. હું પણ જેને કહેવાય કે આખા ભગવદ્ ગીતાને જાણવા માટે જીવન ઓછા પડે છે. એટલે આ તો આપણું કંઈ નથી જ્ઞાન. આપણે હજી જ્ઞાનને, ભગવદ્ ગીતાને વધારે ને વધારે સમજવાની છે. અને ઓલવેઝ જેને છે લાઈફમાં આપણે ઓલવેઝ સ્ટુડન્ટ તરીકે જ રહેવાનું. તો આપણે વધારે ને વધારે જ્ઞાન લઈ શકીશું. ગમે તેટલા એજેડ થઈ જઈએ ને, પણ એજ ગમે તેટલી હોય, પણ આપણે હંમેશા વિદ્યાર્થી તરીકે આપણે રહીશું ને તો આપણે આ જ્ઞાનને વધારે ને વધારે લઈ શકીશું. હરે કૃષ્ણ. મન અને બુદ્ધિમાં શું ફરક? કોઈને કંઈ પણ આઈડિયા આવતો હોય, કંઈ પણ વિચાર આવે તો બોલો. હરે કૃષ્ણ માતાજી. જી માતાજી. મને એવું લાગે છે કે મન એટલે આપણા આત્માનો અવાજ અને બુદ્ધિ એટલે આપણે મગજથી જે વિચાર કરીએ અને જે નક્કી કરીએ. માનો કે હું એમ કહું, હું કંઈક કરતી હોય ને એ ખોટું હોય તો મારા મનનો એટલે કે મારા આત્માનો અવાજ કહેશે કે ના રાજુ, આવું તારે ના કરવું જોઈએ, આ ખોટું થઈ રહ્યું છે, યુ શુડ નોટ ડુ ધીસ. અને બીજી બાજુ મારું મન એમ કહેશે કે જો તું આમ કરશે ને તો તને આ લાભ મળશે, આ લાભ મળશે, તો આમ કરી લે. તો એ મને લાલચમાં લલચાવશે. એટલે એ બુદ્ધિ છે. અને મન એટલે આત્માનો અવાજ છે કે આ ખોટું થાય છે, ના કરવું જોઈએ. આપણને આત્મા એટલે આત્મારૂપી પરમાત્મા ભગવાન આપણને કહેતો હોય છે, આપણે અંદર જ બેઠેલો છે. અને આપણે તે વખતે આપણે સારો નિર્ણય લેવો જોઈએ વિચારથી કે મારે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. આપણે આપણા મનનું કે આત્માનું કયું કરવું જોઈએ કે મારી બુદ્ધિ કે મારા લાભનું કરવું જોઈએ. ખૂબ સરસ. મને ખ્યાલ આવ્યો માતાજી. યસ, ના ખૂબ સરસ. તમે બહુ નજીક છો માતાજી, એકદમ. યસ, ખૂબ સરસ માતાજી. ઓકે, બીજા કોઈને કંઈ કહેવું છે? યસ. તો મન જે છે એ ઈચ્છાઓ ઉત્પન્ન કરે છે કે મને આ જોઈએ છે, મને પેલું જોઈએ છે. અને આપણે કોઈની કોઈ વસ્તુ, કોઈ બીજાની વસ્તુ જોઈએ તો એમ થાય આપણને કે નહીં આ મારી પાસે પણ હોવું જોઈએ. એટલે મન જે છે આ ઈચ્છાઓ ઉત્પન્ન કરનારું મન છે. આ કરવું છે, પેલું કરવું છે, આ જોઈએ છે, પેલું જોઈએ છે, આ હોવું જોઈએ, પેલું હોવું જોઈએ મારી પાસે. એટલે આ બધું મન કરે. જ્યારે બુદ્ધિ જે છે એ સમજાવી શકે આપણને કે સાચું શું છે, ખોટું શું છે, આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, આ રસ્તે જઈશ તો ફંટાઈ જઈશ, એટલે આ રસ્તે જા. તો એવું કેનાર કોણ છે? બુદ્ધિ છે. તો બુદ્ધિ જે છે એ દ્રઢ સંકલ્પયુક્ત ક્યારે થશે? આપણને બીજા અધ્યાયમાં શ્લોકો દ્વારા સમજાવ્યું હતું ભગવાને. બુદ્ધિ યોગ 2.44 શ્લોક કોણ કાઢશે અને કોણ વાંચશે? હરે કૃષ્ણ. જેની પાસે ભગવદ્ ગીતા હોય એ કાઢો અને શ્લોક વાંચો. તો આ બુદ્ધિ જે છે એ ડિફરન્શિએટ કરે છે કે સાચું શું છે અને ખોટું શું છે. ભોગેશ્વર્યમ પ્રસક્તાનામ તયા પહત ચેતસામ
વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. યસ માતાજી, અનુવાદ પણ બોલજો. હે અર્જુન, જેઓ ભોગોમાં તન્મય થયેલા છે, જેઓ કર્મફળના પ્રશંસક વેદ વાક્યોમાં જ પ્રતિસેવે છે, જેમની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમ પ્રાપ્ય વસ્તુ છે અને જેઓ સ્વર્ગથી ચડિયાતું બીજું કશું જ નથી એમ બોલનારા છે, એવા અવિવેકી માણસો આ પ્રકારની પુષ્પિત એટલે કે માત્ર સાંભળવામાં જ મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે કે જે જન્મરૂપી કર્મફળ દેનારી તેમજ ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અર્થે વિવિધ જાતની ઘણી બધી ક્રિયાઓનું વર્ણન કરનારી છે. તે વાણી દ્વારા જેમનું જસ્ટ મિનિટ માતાજી, આપણે તમારી પાસે પ્રભુપાદની ગીતા નથી છે? ના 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 ઓકે, મારી પાસે તો નથી. ઓકે માતાજી, તો હું વાંચી લઉં છું નાનો અનુવાદ. હજી આપણે 9:30 થઈ ગયા છે, પછી હજી થોડું આગળ બાકી છે આપણે સમજાવવાનું હજી. હા, તો જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. તો આ વ્યવસાયાત્મિકા બુદ્ધિ એ ક્યારે ડેવલપ થશે? ભગવાને કીધું હતું કે જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું ત્યારે આ બુદ્ધિ જે છે દ્રઢ સંકલ્પ યુક્ત થશે. બુદ્ધિ યોગ ભગવાને સમજાવેલ તો બીજા અધ્યાયમાં. તો આ જરૂરી છે કે મન બુદ્ધિ એટલે આપણે આ મન અને બુદ્ધિને સમજાવે. અહંકાર, તો અહંકાર એટલે ઈગો. તો ફોલ્સ ઈગો અને ટ્રુ ઈગો, બે ઈગો હોય છે. તો આપણે અહંકાર રાખવો જોઈએ. હવે અહંકારમાં આપણે ભગવાનના ભક્ત હોવાનો સાચો અહંકાર રાખવો જોઈએ. આપણે ક્યારેક ટાઈમ હશે ને તો ઘમંડ અને અભિમાનમાં પણ શું ફરક છે ને એ પણ આપણે જાણીશું. એ પણ જો તમને વિચાર આવતો હોય તો લખી રાખો, ઘમંડ અને અભિમાનમાં શું ફરક. જેવી રીતે મેં પૂછ્યું તમને મન અને બુદ્ધિમાં શું ફરક, તો ઘમંડ અને અભિમાનમાં શું ફરક એ પણ તમે જોઈ આપણે નેક્સ્ટ આવતીકાલે ચર્ચા કરીશું. તો ફોલ્સ ઈગો એટલે મિથ્યા અહંકાર, ખોટો અહંકાર. અને આ મિથ્યા અહંકારી જે હોય છે ને એ ભગવાન એ ગમતા નથી. એટલે કે મારું મારું, મેં કર્યું અને આઈ જે મોટો હોય એ મિથ્યા અહંકાર કહેવાય. કે ભાઈ હું ભણ્યો, મેં મહેનત કરી, હું કમાયો, મારા દ્વારા આ બધું ચાલી રહ્યું છે, એ મિથ્યા અહંકાર કહેવાય. પણ આપણે જોયું ને કે કેવું ભગવાનની જ શક્તિ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, અને કેવું ઇન્ટરકનેક્ટેડ છે બધું. આપણે ભૌતિક જગતમાં આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે એટલે આપણે જોઈ શકતા નથી કે આ બધી ભગવાનની જ વસ્તુઓ છે ને આપણે એનો ઉપભોગ કરી રહ્યા છીએ. તો સૂર્યપ્રકાશ, ઓક્સિજન, અગ્નિ, પવન, ખનિજો, મિનરલ્સ ભગવાનનું છે, બધું ભગવાનની માલિકીનું છે. અને આપણે આપણું શરીર પણ ભગવાનની આપેલી દેન છે. આપણે તો અહીં મહેમાન છીએ એ આપણે સમજી શકતા નથી. તો આ ભગવાનના સંશોધનનો ઉપયોગ કરી રહીએ છીએ, પણ આપણે એને ઉત્પન્ન કરી શકતા નથી. આપણે એને ઉત્પન્ન કરી શકીએ છીએ, આપણે સૂર્યપ્રકાશ બનાવી શકીએ છીએ. આપણે ખનિજો અને મિનરલ્સ ને આ બધું ક્યાંથી આવે છે? પૃથ્વીમાંથી. એને આપણે ઉત્પન્ન નથી કરી શકતા. તો આપણે ઇવન શરીર માટે અનેક સંશોધનો થયા છે, પણ લોહી હજી કોઈ બનાવી શક્યું છે? કોઈ અંગો ઉત્પન્ન કરી શક્યા છે? અંદરના અવયવો જે છે, હાર્ટ, કોઈને હાર્ટ ફેલ થઈ જતા હોય છે કે ફેફસા ફેલ થઈ જતા હોય છે, પણ એવા અંગો એમેઝોન ઉપર બ્રેઇન અને હાર્ટ મળે છે આપણને ઓનલાઈન. કોઈ એવા અંગોને બનાવી શક્યા છે લેબોરેટરીમાં? તો આ બધું શું છે? ભગવાનની શક્તિ છે. તો આપણે હવે આ જે ઇન્દ્રિય વિષયોને આપણે સમજી લઈએ કે શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, કે જેના દ્વારા આ શક્તિઓને આપણે પરિચય કરી શકીએ છીએ, ફીલ કરી શકીએ છીએ. તો પૃથ્વીમાં આપણને સુગંધ મળે છે. જ્યારે પહેલો વરસાદ સ્ટાર્ટ થાય તો કેવી મીઠી સુગંધ આવતી હોય છે અને એ આપણને બધાને ગમતી પણ હોય છે. તો પૃથ્વીમાં સુગંધ છે, ગંધ છે, એને આપણે અનુભવ કરી શકીએ છીએ. તો એ પછી આપણે શબ્દને સાંભળી શકીએ છીએ. શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ. તો આ શબ્દને સાંભળી શકીએ છીએ. રસ એટલે કે પાણીનો કોઈ સ્વાદ નથી હોતો, પણ પાણીમાં આપણે કંઈ પણ મિલાવી દઈએ, કોઈ પણ ફ્લેવર મિલાવી દઈએ તો એ પાણી જે છે એનો સ્વાદ જે છે એ રીતનો બની જતો હોય છે. પવનને પણ આપણે કેવો આમ ઘણી જગ્યાએ જઈએ તો આપણને કહીએ ને કે ભાઈ કેટલો શીતળ પવન આવી રહ્યો છે, અને એનાથી આપણને આમ જેને કહેવાય ને કે શાંતિની અનુભૂતિ થાય કે ભાઈ શીતળ પવન આવે છે.
એને આપણે અનુભવી શકીએ છીએ, આપણે ફીલ કરી શકીએ છીએ, સ્પર્શી પણ શકીએ છીએ, માટી જળ અગ્નિને પણ આપણે સ્પર્શી શકીએ છીએ. એ પછી દરેકનું અલગ અલગ એની ક્વોલિટી છે બધાની. તો આ રીતે પાણીને અવાજ પણ હોય છે. આપણે કોઈ એવા જગ્યાએ જઈએ તો કોઈ ધોધ અને નદીનું વહેણ જે હોય એનો અવાજ પણ આપણને ગમતો હોય છે પ્રકૃતિમાં. આપણે એવી જગ્યાએ જઈએ તો એટલે આ ભગવાનની આ જે શક્તિઓ છે આપણે ઇન્દ્રિયો દ્વારા આપણે અનુભવી શકીએ છીએ. તો આ ભૌતિક શક્તિઓ જે છે એ પણ એનો ઉદ્ભવ પણ ભગવાન દ્વારા જ થયેલો છે. 6 શ્લોકમાં ભગવાને કીધું સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. તો આપણે ભૌતિક જગતમાં આપણે ભગવાને કીધું કે આપણે ઘણીવાર કહેવત આપણે જાણેલી છે કે કણ કણમાં ભગવાન છે. તો એ કહેવત ક્યાંથી આવી? તો આ ભગવાને આ ભગવદ્ ગીતામાંથી અમુક બધી કહેવતો જે છે ને ભગવદ્ ગીતામાંથી જ આવેલી છે. ઘણીવાર આપણે બોલીએ ન બોલવામાં 9 ગુણ. તો એ શું છે કે આપણે બહુ ભૌતિક વાતો કરી અને કોઈને મન વિચાર ને કર્મથી પણ આપણે એવા કર્મો કરી બેસતા હોઈએ છીએ કે જેને કહેવાય ને કે ભૌતિક વાતોમાં આપણે ગોસિપ કરીએ, કોઈની નિંદા ઈર્ષા કરીએ તો આપણે શું કરીએ છીએ? આપણે કર્મના બંધનો લઈએ છીએ. એટલે આ બધી કહેવતો જે છે ના બોલવામાં 9 ગુણ. પછી આપણે એક કહેવત ત્યાં એ પણ જોઈતી કે ધોબીનો કૂતરો ન ઘાટનો ન ઘરનો કે નહીં ઘાટનો, બાવાના 2 બગડ્યા. આપણે જે યોગીજનો 6 અધ્યાયમાં જોયેલું. તો આ બધી કહેવતો જે છે આ રીતે આવેલી છે. કણ કણમાં ભગવાન છે. પરાશક્તિ અપરાશક્તિ આપણે જોઈ અને આ રીતે આપણે જોયા. તો ભૌતિક જગતમાં સર્જન અને વિસર્જન થતું રહે છે. આપણું શરીરનું પણ વિનાશ અને સર્જન, વિનાશ અને સર્જન, જન્મ મૃત્યુ થતું રહે છે. કોઈ વાર આપણે જોયું છે કે પૂર આવે ત્યાં એટલા બધા આમ જેને કહેવાય ને કે તણાઈ જાય, ખેંચાઈ જાય બધું. આપણે કેદારનાથનું પૂર આવ્યું ત્યારે કેટલું બધું જેને કહેવાય ને કે જાનહાનિ થઈ હતી. એ પછી કોઈ જગ્યાએ એવું પૂર આવે તો જ્યાં વસાહત હોય, બધા રહેતા હોય ત્યાં વેરાન થઈ જાય અને જ્યાં વેરાન હોય ત્યાં બધા રહેવાનું સ્ટાર્ટ કરી નાખે. એટલે આ બધું જે આધ્યાત્મિક જગતનું જે વિસર્જન અને સર્જન થતું રહે છે. તો પ્રલય સમયે વિનાશ, આધ્યાત્મિક જગત જે છે એનો પ્રલય સમયે પણ વિનાશ થતો નથી, પણ આ ભૌતિક જગત જે છે એ સર્જન અને વિનાશ થતું રહે છે. એટલે ભગવાન અહીંયા કહે છે ઘણીવાર તો કેવું કે 100 વર્ષે નદીઓનું વહેણ પણ જે હોય ને એ એનો રસ્તો ચેન્જ કરતા હોય છે. તો આ રીતે ભગવાન અહીંયા કહે છે કે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. એટલે ભગવાન અહીંયા કહી રહ્યા છે. હવે ભગવાનને 7મા શ્લોકમાં આપણે જાણીએ. આપણે જોઈ ગયા 5-6 શ્લોક. 7મો શ્લોક જે ભગવાન કહે છે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. તો ભગવાન કૃષ્ણ જ એકમાત્ર નિયંતા છે. જે પણ ભગવાને કીધું કે હવે આપણને પ્રશ્ન થાય કે આ મોતીની જે માળા છે એ કેવી દોરામાં એક સરખી ગૂંથાયેલી રહેલી હોય છે અને એ ગૂંથાયેલી હોય તો આપણને પહેરવાનું ગમતું હોય છે. આપણે એક એક માળાના મોતી થોડી પહેરી શકવાના હતા. હવે આપણને એમ થાય કે સર્વ કંઈ ભગવાન કહે છે કે ગૂંથાયેલું રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. તો આપણે ભગવાનને જાણવાના છે કે હવે આ ભગવાન આ બધું ઓર્ગેનાઇઝ અને મેનેજ કેવી રીતે કરતા હશે. તો આપણે ખાલી આપણા ફેમિલીને જો મેનેજ કરવું હોય ને તો પણ આપણને જેને કહેવાય કે 9 નેજા આવી જતા હોય છે. તો આ રીતે આપણે સમજવાનું છે કે હવે આપણે એક ઉદાહરણ લઈએ કે આપણે આપણી ઘરમાં વસ્તુ હોય, આપણે કબાટ હોય તો કબાટમાં પણ વસ્તુઓ મૂકેલી હોય. તો હવે જે ડિસિપ્લિન અને ઓર્ગેનાઇઝ માણસ હોય ને તો એનું ઘર અથવા તો એનું કબાટ કે તમે જુઓ ને તે એકદમ વ્યવસ્થિત ગોઠવેલું હોય અને જેને કહેવાય ને કે આમ એકદમ આપણે એ ઘરમાં એન્ટર પણ થઈએ ને તો આમ એટલું આમ આપણને ફીલ એટલું સારું થાય ને કે એ જોઈને આપણને એ લોકોના નેચર, સ્વભાવનો આપણને ખ્યાલ આવે કે આ કઈ ટાઈપના માણસો હશે. એ પછી અનઓર્ગેનાઇઝ હોય માણસો કે ડિસિપ્લિનમાં ન હોય તો એવાના ઘર એ આપણે અસ્તવ્યસ્ત માણસ હોય તો એમના ઘરમાં આપણે એન્ટ્રી કરીએ ને તો આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આ કેવી પ્રકૃતિના માણસો હશે. તો આપણે આ રીતે જોવાનું છે. આપણે ઘણીવાર તો કેવા કે કબાટમાં ડૂચા પડ્યા હોય, ઘરમાં પણ એવું અસ્તવ્યસ્ત પડ્યું હોય અને એટલે આ રીતે ભલે ઘર નાનું હોય મોટું હોય એ સામે કોઈ ઓલી નથી, પણ જે વ્યવસ્થા જે ગોઠવેલી છે ભગવાને કેટલી જબરજસ્ત વ્યવસ્થા ગોઠવેલી છે. કાયદા નિયમો
પ્રકૃતિના નિયમો એકદમ વ્યવસ્થિત ગોઠવેલા છે, એટલા માટે એ પ્રકૃતિના કાયદાનો જો આપણે ભંગ કરીએ એટલે આપણે દુઃખી થઈએ છીએ, પણ આપણે એ સમજતા નથી. તો કાયદો, વ્યવસ્થા, નિયમો વ્યવસ્થિત બનાવી લીધા છે ભગવાને, એટલા માટે બધું જેને કહેવાય ને કે જબરજસ્ત આમ એક દોરામાં પરોવાયેલું હોય એ રીતે રહે છે. અને આ રીતે આપણે આ સમજવાનું છે કે એ કાયદા અને નિયમોનો ભંગ કરીએ છીએ આપણે. ભગવાનની પણ આ રાજ્ય સરકાર ચાલી રહી છે, અને આપણે કેમ આપણા દેશના કાયદાઓનો આપણે નિયમને પાલન કરીએ છીએ, તો એવી રીતે ભગવાનના કાયદાઓનું પણ પાલન કરવું જોઈએ, પણ આપણે કરતા નથી એટલે આપણે દુઃખી થઈએ છીએ. તો ઘરમાં પણ આપણે આવા નિયમોનો થોડોક જેને કહેવાય ને કે ડિસિપ્લિન, નિયમો રાખવા જોઈએ, કે એનાથી આપણું ફેમિલી પણ જેને કહેવાય ને કે એક જૂથમાં રહે અને આ રીતે મોતીના દાણાની જેમ પરોવાયેલું રહે. તો એ આ રીતે આ ભગવાન પાસેથી આ બધું શીખવા જેવું છે આપણે. તો આપણે ઘણીવાર આપણે ફેમિલીમાં પણ આપણે જમતી વખતે આપણે સવારે બધા કામ ઉપર જતા હોય તો એક ટાઈમ એવો રાખીએ કે ભાઈ ફેમિલી આપણે બેસીને સાથે જમી શકીએ. એ પછી આપણા બાળકોને સમજાવીએ કે જમતા પહેલા આપણે ભગવાનને યાદ કરવા જોઈએ, યાદ કરીને પછી ભોજન શરૂ કરવું જોઈએ. તો એક આ થોડાક આપણે નિયમો જો બનાવીએ ઘરમાં, એ પછી દિવસમાં બધા સાથે બેસી અને એક ટાઈમ એવો રાખવો જોઈએ, ભલે સવારે બધા કામ ઉપર જતા હોય પણ રાતનો એક આપણે 15-20 મિનિટનો ટાઈમ એવો રાખીએ કે સાથે બધા મહામંત્રના જપ કરીએ. એ પછી ભલે ને ભગવદ્ ગીતાનો એક શ્લોક, એક ભાવાર્થ આપણે વાંચીએ, આપણા બાળકોને આપણે સમજાવીએ. તો આ રીતે એક નિયમ થોડા બનાવવા જોઈએ, તો બાળકોને સમજાવીએ, એનું મહત્વ સમજાવવું જોઈએ. સવારે તો કામ પર જતા હોય, સ્કૂલે જતા હોય, નાના બાળકો હોય, ટીનેજર્સ હોય, તો આ રીતે આપણે કરી શકીએ. એ પછી આપણે જમતી વખતે એ બધા નિયમો પણ રાખવા જોઈએ કે ભાઈ ચલો આપણે કોઈ વાત બીજી નથી કરવાની, આપણે ભગવાનની કદાચ ચર્ચા કરી શકીએ પણ ભોજન ઉપર ખાલી ધ્યાન આપવું જોઈએ. તો આ બધું જરૂરી છે, નિયમો જરૂરી છે. આપણે નહીં તો ડાઇનિંગ ટેબલ એવી વસ્તુ છે ને કે એના ઉપર બેઠા હોઈએ ને તો પછી તો એવી બધી વાતો નીકળે. ડાઇનિંગ ટેબલ જે છે ને આમ એટલે એ પછી ત્યાંથી તો પછી ઊભા જ ન થઈએ, એવું પણ ઘણાના ઘરોમાં જોયેલું છે કે પછી વાતો ચડે એટલે એના ઉપર એટલી બધી વાતો ડાઇનિંગ ટેબલ ઉપર થઈ જતી હોય. પણ અમુક નિયમો રાખવા જોઈએ. જમતી વખતે ભોજનના સમયે કોઈ એવી વાતો ન થવી જોઈએ. તો મોબાઈલ, ટીવી જોતા કે એ રીતે ભોજન ન કરવું જોઈએ. તો અમુક જે આ બધા ભગવાનના નિયમો જે શાસ્ત્રોમાં આપેલા છે એને થોડા ફોલો કરવા જોઈએ. એ પછી 8મો શ્લોક કે છે કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર, આકાશમાં શબ્દ. તો ભગવાને કીધું આખી સૃષ્ટિ બધું ઉદ્ભવ ભગવાનથી જ થયેલું છે. ભગવાન આપણે એ જાણ્યું બધું મોતીના દાણાની જેમ પરોવાયેલું છે ને મારા આધારે રહેલું છે, પણ ભગવાને આપણને કીધું. તો એને કેવી રીતે અનુભવી શકાય? તો ભગવાન કે છે પાણીનો સ્વાદ હું છું. તો આપણને કેમ સમુદ્રનું પાણી ખારું છે, કોઈ એમાં મીઠું નાખવા ગયું છે? નથી ગયું, તો પણ કેવું ખારું છે. પછી આપણે ઘણી જગ્યાએ જઈએ છીએ તો નથી કહેતા કે અહીંયાનું પાણી કેટલું મીઠું છે. પહેલાના સમયમાં તો કુવા હતા, ઘરમાં કુવા હતા, પણ એ કુવાનું પાણી પીઓ ને હજી પણ હું ગામમાં જઉં છું ને તો ત્યાં પણ 1-2 જણાના ત્યાં કુવો છે. તો એ કુવાનું પાણી પીએ ને તો એટલું મીઠું લાગે પાણી. તો આ બધું ભગવાનની કરમ જ છે. પહેલા એટલે ઘણીવાર ઘણી જગ્યાએ આપણે જ્યાં રહેતા હોઈએ અને કાયમ માટે અને બીજી જગ્યાએ જઈએ તો આપણે એ પણ કહીએ છીએ કે ભાઈ અહીંયાનું પાણી મને શૂટ નથી થતું, આ મને માફક નથી આવતું, એવું પણ આપણે બોલીએ છીએ. તો આ રીતે એ પછી ભગવાન કહે છે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ હું છું. તો સૂર્ય અને ચંદ્ર અનાદિકાળથી અજવાળું આપે છે, તાપ આપે છે. તો આપણા ઇલેક્ટ્રિક સંસાધનો પણ મોબાઈલ અને કોમ્પ્યુટર વગેરે ચાર્જિંગ ઓછું થઈ જાય, બંધ પડી જાય તો એટલે મોબાઈલ ને કોમ્પ્યુટર પણ બધા બંધ પડી જતા હોય છે ચાર્જિંગ વગર. હવે સૂર્ય ને ચંદ્રને કોઈ ચાર્જ કરવા ગયું છે? તો આ બધું શું છે? ભગવાનની શક્તિ, ભગવાનની અપાર એવી શક્તિઓને આપણે જાણવાની છે. તો ચંદ્રના પ્રકાશથી જેને કહેવાય ને કે વનસ્પતિઓમાં, ધન ધાન્ય, ફળ ફ્રૂટમાં રસ, સ્વાદ ચંદ્રના પ્રકાશથી આવે છે. એક શ્લોકમાં આગળ કહેશે આપણને ભગવાન. તો આ બધું જે છે એ ભગવાનની પાસેથી આપણને શક્તિ મળે છે ને એ શક્તિ દ્વારા આપણે પોષણ લઈએ છીએ. કેટલું બધું જો આપણે સમજીએ ને તો એટલું બધું ઇન્ટરકનેક્ટેડ છે. અને છેલ્લે સ્તોત્ર તો ભગવાન આવીને જ ઉભા રહેશે. તો વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું ભગવાન કે છે. તો પ્રણવ અથવા ઓમકાર એ દરેક વૈદિક મંત્રોના પ્રારંભમાં ભગવાનના સંબોધન અર્થે વપરાયેલો દિવ્ય ધ્વનિ છે ઓમ.
તો આપણે જો જોઈએ કે ભાઈ પ્રત્યેક શ્લોકો જે સ્ટાર્ટ થાય છે એ ઓમ થી સ્ટાર્ટ થતા હોય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે. ભગવાન પૂર્ણ છે, ગમે તેટલો વિસ્તાર થાય છે પણ તે છતાં પણ ભગવાન તો પૂર્ણના પૂર્ણ જ રહે છે. એટલે આ એના માટેનો શ્લોક છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. કોઈ પણ મંત્ર લઈ લો ઓમ થી સ્ટાર્ટ થતો હોય છે. પછી ભગવાન કે છે આકાશમાં શબ્દ હું છું. આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. આપણે ઘણીવાર વેકેશન ઉપર ગયા હોય એવી હાઈટ ઉપર જઈએ અથવા તો પર્વતની એવા ટોચ ઉપર આપણે ઉભેલા હોઈએ તો કેવા આપણે મોટેથી બોલીએ ને તો પડઘા પડે અને ઘણીવાર તો એ સામેથી અવાજ પણ એવી જગ્યા હોય ને તો સામેથી અવાજ પણ રિપીટ થતો હોય. તો આકાશમાં શબ્દ ભગવાને કીધું, ધ્વનિ ભગવાન છે, મનુષ્યોમાં સામર્થ્ય હું છું, જુસ્સો ભગવાને કીધું. તો આપણે ઘણા એવા સારા કામ કરીએ તો એનું સામર્થ્ય કોણ આપે છે? ભગવાન આપે છે. આપણે ઘણા એવા નબળા માણસોને જોયા છે, કહેતા સાંભળ્યા છીએ કે આ મારાથી નહીં થાય. હા, ઘણાના મોઢે એવું સાંભળ્યું છે કે ભાઈ નહીં, આ કામ મારાથી ન થાય. અને ઘણા એવા એનર્જેટિક પર્સન હોય કે કોઈ પણ કામ આપો હંમેશા રેડી. તો આ જે જ્ઞાન, શક્તિ, સામર્થ્ય કોણ આપે છે? ભગવાન આપે છે. ભગવાન હવે કે છે હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું. જો ભગવાને અહીંયા જ કહી દીધું, સર્વ જીવોનું આદિ બીજ હું છું. આપણે જોયું ને કે માતા, શરીર માતા આપે છે, પ્રકૃતિ આપે છે, અને બીજ છે એ ભગવાન આપે છે. તો સર્વના જીવોનું આદિ બીજ કોણ છે? ભગવાન છે. બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. તો આ ખૂબ જેને કહેવાય ને કે ભગવાને કીધું હું જ સર્વ જીવોનું આદિ બીજ છું. આપણું જો આત્મા નીકળી જાય તો આ શરીરમાંથી ચેતના નીકળી જાય તો કેવું ડીકમ્પોઝિશન ચાલુ થઈ જાય છે અને શરીર કડક થવા માંડે છે. તો ભગવાન આપણને કહે છે કે ભાઈ આપણે 11 ઉપવાસ કરીએ, ચાતુર્માસ કરે છે ઘણા લોકો. તો આ બધું જે તપ ધ્યાન કરીએ તો એ શેના માટે કરવાનું હોય છે? આપણી આધ્યાત્મિક પ્રગતિ માટે કરવાનું હોય છે. આપણો આહાર, આપણું જે શરીર જે છે એ આધ્યાત્મિક પ્રગતિ કરવા માટે ભગવાને આપેલું છે. એટલે વ્રત તપ કરવાથી આપણી શું થાય છે કે આપણી એકાગ્રતા વધે છે અને ભગવાનનું કાર્ય જે છે એ સારી રીતે આપણે કરી શકીએ. એના માટે આપણે ઉપવાસ, વ્રત તપ કરવાના હોય છે. તો આ રીતે આપણે જાણવાનું છે. તો અહીંયા 8 થી 11 શ્લોકમાં ભગવાને કહ્યું કે હું કેવી રીતે શેમાં ભૌતિક શક્તિ કેવી રીતે મારી જે છે એ પ્રમાણે અહીંયા સમજાવેલું છે. આપણે આ લગભગ બધું જ જોયું, ચંદ્ર, સૂર્ય, વૈદિક મંત્રો, અસ્તિત્વ. તો આપણે 11 અને 12 શ્લોકને આપણે જોઈએ કે હું હવે થોડું તમારી બધાની પાસે ટાઈમ છે ને તો હું 10 વાગ્યા સુધી ખાલી લઈ લઉં તો આપણું એક પાર્ટ પૂરો થઈ જાય. પછી કાલથી આપણે કાલે પણ થોડું વધારે સમજવાનું છે. માતાજી લઈ લો. ઓકે, થેન્ક યુ માતાજી. તો ભગવાન કે છે હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન હું જ છું. પછી 12મા શ્લોકમાં ભગવાન કે છે જાણી લે કે સર્વ ભાવ. પછી તે ઓકે, પહેલા આપણે 11મો શ્લોક લઈએ. તો બળવાન મનુષ્યના બળનો ઉપયોગ છે નિર્બળના રક્ષણ માટે થવો જોઈએ. તો પહેલા ક્ષત્રિયોના, આપણે વૈદિક કાળમાં ક્ષત્રિયોનું ધર્મ શું હતો કે પ્રજાનું રક્ષણ કરવું. એટલે અત્યારના આપણે સમયમાં જોઈએ તો આપણે શું સમજી શકીએ કે આપણે જે સરહદ પરના સૈનિકો જે છે એને, પછી આપણે પોલીસ ફોર્સ, એ પછી આપણે આપણા જે હોમ ગાર્ડ્સ હોય આપણા બિલ્ડિંગની નીચે કે આપણા ઘર પાસે વોચમેન જે હોય છે એ શું કરતા હોય છે? આપણું રક્ષણ કરતા હોય છે. એટલે આપણે અત્યારના સિચ્યુએશનમાં આપણે એ રીતે લઈ શકીએ. તો આ આપણે સમજવાનું છે. તો અને એ પછી ભગવાન કહે છે ધર્મ સંમત જાતીય જીવન સંતાનોની, આજે ભગવાને કીધું ને કે ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન પણ હું જ છું. તો પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે આપણું જે જાતીય જીવન છે એ સંતાનોની ઉત્પત્તિ અર્થે થવું જોઈએ. પણ એ સંતાનો આપણે કૃષ્ણ ભાવનામૃત વાળા સંતાનો જો લાવી શકીએ તો એનો ઉપયોગ થવો જોઈએ. નહીં તો પછી એ પશુતા છે. એવું ખૂબ સરસ રીતે ખાલી ઇન્દ્રિય તૃપ્તિ માટે ન કરવો જોઈએ એનો ઉપયોગ.
એવું પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે ભગવદ્ ગીતામાં. 12મા શ્લોકમાં ભગવાન કહે છે, તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કિ તેઓ મારે આધીન છે. તો બધા ગુણો, વૃત્તિઓ જે પણ આવેલું છે એ ભગવાનમાંથી પ્રગટ થયેલું છે, ભગવાનમાંથી આવેલું છે. પણ ભગવાન જે છે એ એમને ભગવાન આ પ્રકૃતિના ગુણોથી એ પોતે બંધાતા નથી. જેવી રીતે આપણે રાજા હોય અને રાજ્યના કાયદાઓનું, જેને કહેવાય ને કે રાજા જે હોય એ રાજ્યના કાયદાઓને આધીન ન હોય, પણ એટલે કેવું કે ભગવાનને કોઈ કર્મના બંધનો હોતા નથી. ભગવાન અને આપણામાં આપણે તફાવત જોઈ ગયા છીએ. તો ભગવાન કોઈ કર્મથી બંધાતા નથી ને પ્રકૃતિના ગુણો દ્વારા પણ ભગવાન બંધ નથી થતા. ભગવાનનું શરીર જે છે એ દિવ્ય છે, એમનો આત્મા અને શરીર જે છે એક છે. આપણો આત્મા અને શરીર અલગ અલગ છે, એટલે આપણે આ ગુણો દ્વારા બદ્ધ થઈએ છીએ. એટલા માટે ભગવાનને નિર્ગુણ કયા છે. નિર્ગુણ કેમ? કે ભગવાન કોઈ કર્મથી બંધાતા નથી અને આ પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થતા નથી, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. એટલે આપણે એ સમજવાની ભૂલ નહીં કરવાની કે નિર્ગુણ એટલે ગુણ વગરના. આ ખૂબ, જેને કહેવાય ને કે આ કોન્સેપ્ટ સમજવાનો છે. તો ભગવાન એટલે પણ ભગવાન તો પણ આ પૃથ્વી ઉપર જ્યારે પ્રગટ થયા ત્યારે બધા કાયદાઓ અને વ્યવસ્થાનું પાલન કરેલું છે ભગવાને. કેવી રીતે? કે ભગવાનને તો જ્ઞાનની ક્યાં જરૂર હતી, પણ ભગવાને સાંદીપની ઋષિના ગુરુકુળમાં રહી અને ભગવાને જ્ઞાન પણ લીધું ગુરુ દ્વારા. કેમ કે એ સમજવાનું હતું કે ગુરુકુળની જે વ્યવસ્થા ભગવાને બનાવેલી છે તો એ આવનારી પેઢીઓ જે છે એ એનું અનુકરણ કરવાની છે. તો એટલા માટે ભગવાને પોતે ઉદાહરણ રૂપ બન્યા છે અને જ્ઞાન લીધું છે. નહીં તો ભગવાનને જ્ઞાનની ક્યાં જરૂર જ હતી. તો આ રીતે કાયદો વ્યવસ્થા ન જળવાય એના માટે ભગવાને ઘણું એવું, જેને કહેવાય કે પ્રથા ચાલુ કરેલી છે. હિંસા કરુણાને માન્ય નથી રાખી, કેમ કે ક્યારેક હિંસા પણ જરૂરી છે. એટલા માટે યુદ્ધ જરૂરી હતું. એટલે જો અર્જુનને પણ ભાગવા નથી દીધો ભગવાને યુદ્ધમાંથી. નહીં, કર્મ તો કરવું જ પડશે. તો ભગવાન જે છે પ્રકૃતિના કંટ્રોલ છે, એટલે આ ભગવાન જે છે ગુણોની અંડરમાં નથી. કર્મના બંધનો ભગવાનને લાગતા નથી, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. તો હવે ભગવાન જે છે, એટલે જો અહીંયા ભગવાનને નિર્ગુણ કયા છે, ગુણોની ઉત્પત્તિ ને બધું ભગવાનમાંથી આવેલું છે, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. પણ ભગવાન એ ગુણોથી બંધાતા નથી. હવે ભગવાન જે છે 3 ગુણો દ્વારા નિયંત્રિત છે. આપણે 3 ગુણો દ્વારા નિયંત્રિત છે, એટલે ભગવાનની શરણાગતિ લેવાની છે. તો 13મો શ્લોકમાં ભગવાન કહે છે કે આપણે આ 3 ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. આપણે સત્વ ગુણમાં હોઈએ તો ભક્તોનો સંગ કરીએ, મહામંત્રના જાપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, ભક્તિ સેવામાં આગળ વધીએ. રજોગુણ એટલે આ કરી લઉં, પેલો કરી લઉં, પછી અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર, તો એ બધું ઉત્પન્ન થાય એટલે એ રજોગુણ કહેવાય. ને તમોગુણ એટલે કે ખાલી ખાવું, પીવું, ઊંઘવું ને બસ જલસા, એટલે તમોગુણ. તો આ 3 ગુણોમાં આપણે બંધાઈએ છીએ. સત્વગુણમાં આપણે સોનાની સાંકળથી, રજોગુણમાં આપણે ચાંદીની સાંકળથી અને તમોગુણમાં લોઢાની સાંકળથી. એની ચર્ચા આપણે પ્રકૃતિના ગુણોના અધ્યાયમાં ડિટેલમાં કરશું. એટલે કેવું કે ભાઈ નાનું બાળક હોય અને આપણે નાનું બાળક થોડું મોટું થવા આવે એટલા માટે શું કરીએ, પછી આપણે એને ઘૂઘરો લાવી દઈએ, એના માટે રમકડા લઈ આવીએ, એને પછી ગોડિયું કરીએ સુવા માટે. એ પછી ધીરે ધીરે મોટું થાય એમ આપણે એની પ્રમાણે આપણે એને રમકડા લઈ દઈએ અને કે લે ભાઈ રમ, આનંદ કર. એટલે એવી રીતે ભગવાને પણ આ 3 ગુણો સમા રમકડા જે છે આપી દીધા છે આપણને. એટલે ભૌતિક જગત બનાવી દીધું. અને આ બધું આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ આ પ્રકૃતિના ગુણો કેમ ભગવાને બનાવ્યા. પણ ભગવાને જેને કહેવાય કે વ્યવસ્થા અને મેનેજમેન્ટ એટલું જબરજસ્ત કર્યું છે કે આપણે સમજવાની જરૂર છે. હવે ભગવાન કહે છે દૈવી હેશા ગુણમયી મમ માયા દુરત્યતા મામે વહ્ય પ્રપદ્યંતે માયા મિતામ તરંતિ તે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે આપણે આગળ જાણ્યું કે ભાઈ જીવ જે આત્મા જે છે ચડિયાતી શક્તિ છે, એટલે કે પરાશક્તિ. અને આ પ્રકૃતિના આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ ભૌતિક શક્તિઓ છે, એટલે કે નિકૃષ્ટ શક્તિ કઈ
અપરા શક્તિ કહી, એટલે કે નીચે ગ્રેડ, નિમ્ન કક્ષાની ગ્રેડ આપ્યો ભગવાને. એટલે શરીર કરતા આત્મા મહત્વનો છે એ આપણે સમજ્યા. એટલે શરીર કરતા આત્મા ચડિયાતો છે. હવે ચડિયાતી હોય કે નિમ્ન કક્ષાની હોય, પણ છે તો ભગવાનની જ શક્તિ. અને આ ભગવાનની શક્તિને ભગવાને દૈવી શક્તિ કહી છે. હવે આપણે જોઈએ કે આ દૈવી માયા અને અધિષ્ઠાતા દેવી કોણ છે. આપણે ગોલોક ચાર્ટમાં લેવલ 1 માં હું ઘણીવાર સમજાવતી હોઉં છું કે આ ભૌતિક જગત જે છે એ આપણે કિલ્લો છે. દુર્ગા માતા જે છે એ આ ભૌતિક જગતના અધિષ્ઠાતા માતા છે. દુર્ગ એટલે કિલ્લો, અને આ આપણે કિલ્લામાં રહીએ છીએ, અને કિલ્લામાંથી બહાર નીકળી અને ભગવાનના ધામમાં પહોંચવાનું છે આપણે. એટલે આ જે ત્રિગુણી માયા જે છે એને દૈવી માયા કહી છે ભગવાને. એટલે અને એ પાછું શું છે કે કૃષ્ણ જે છે, ભગવાન જે છે એ આ દૈવી માયાના પણ સ્વામી છે. કેમ કે દેવી દેવતાઓ પણ આ પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલા જ છે. એવું નથી કે આ દેવી દેવતાઓ પણ, એ લોકોને પણ આ બંધનો લાગતા હોય છે. અને આ ભગવાન જે છે, એટલે આ રીતે ભગવાન આદેશ આપે તો જ દૈવી માયા છે એ જીવનને છોડી શકે, જીવને, નહીં તો એ ન છોડી શકે. એટલે આપણે જે છીએ, આપણે લોકો છીએ ભૌતિક જગતમાં, એ આપણે કિલ્લામાં રહી રહ્યા છીએ. દુર્ગ એટલે કિલ્લો, અને આ દુર્ગની જે કિલ્લાની અધિષ્ઠાતા દેવી જે છે એ માતા દુર્ગા છે. અને આ ગુણો જે છે એ દોરડા જેવા છે. હવે આ દોરડા જેવા ગુણો જે છે, હવે હું બંધાયેલી હોઉં, મને કોઈ એક રૂમમાં બાંધી અને જતું રહે, તો એ મને કોણ છોડાવી શકે? કે જે બંધાયેલું ન હોય એવી વ્યક્તિ મને કોઈ છોડાવી શકે. નહીં તો જો સામેવાળો પણ બંધાયેલો હોય તો એ મને છોડી ન શકે. તો આ ગુણો જે છે ને એ દોરડા જેવા છે કે ભાઈ દોરડાથી બંધાયેલો ન હોય એ જ મને છોડાવી શકે. એટલે એવી રીતે દૈવી માયા પણ બંધાયેલા હોય તો પણ એ કેવી રીતે છોડાવી શકે? હવે આ દેવી દેવતાઓ પણ આ ગુણો દ્વારા બદ્ધ થયેલા છે, બંધાયેલા છે. એટલા માટે એ પણ આપણને છોડાવી શકતા નથી. તમને સમજમાં આવી રહ્યું છે ને આ બધું? તો આપણે સમજવાનું છે કે આ દૈવી માયાને પણ ભગવાનની આજ્ઞાનું, હુકમનું પાલન કરવું પડે છે. ભગવાનની આજ્ઞાનું પાલન આ દૈવી ત્રિગુણી માયા, એટલે ભગવાન શું કે છે કે આ ત્રિગુણી માયામાંથી આ જીતવી અત્યંત દુષ્કર છે, ભગવાને કીધું. અને કેટલું સુંદર ચિત્ર! ભગવાન જે ભક્ત હોય તો ભગવાન પોતે આવે છે લેવા માટે, ને આ ભવસાગરમાંથી બચાવવા માટે આવે છે. તો વેદોમાં પણ સમર્થન થયેલું છે કે આ બધું, કે આ માયામ તુ પ્રકૃતિમ વિદ્યાન માયિનમ તુ મહેશ્વરમ. માયા મિથ્યા અથવા નશ્વર છે, પરંતુ માયાની તોલે પરમ કિમિયાગર ભગવાન છે, જે પરમ નિયંતા છે, પરમ મહેશ્વર છે. તો ભગવાન કે છે આ પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. જો અહીંયા આ દૈવી માયા બતાવેલી છે, અને આ ગુણો જે છે એ દોરડા જેવા છે, અને આ આત્માઓ જે છે એ આ ત્રિગુણી માયામાંથી બહાર આવવા માટે પ્રયત્ન કરી રહ્યા હોય છે, પણ મોહ માયામાં બદ્ધ થયેલા હોય છે, ને આ પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થઈએ છીએ આપણે, એટલે એમાંથી છૂટી શકતા નથી. તો આ જાણવું ખૂબ જરૂરી છે આપણે કે આ દૈવી ગુણો, આ 3 ગુણોથી આપણે ઉપર ઉઠીને આવવાનું છે. તો આપણે ભગવાનની ભક્તિમાં ભગવાનને જાણી શકીશું, અને ભગવાનની ભક્તિમાં આપણે ઉપર આવી શકીશું. અને ભૌતિક શક્તિને તો આપણે જોવાનું જ છે કે આ ભૌતિક જગતમાં ભૌતિક શક્તિઓને, ભગવાનની આ ભૌતિક શક્તિને આપણે કેવી રીતે જાણવી? તો આપણે જોયું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ બધું ઇન્ટરકનેક્ટેડ છે. અને આપણું જે પણ રાચ રચેલું કે જે પણ કોઈ વસ્તુ આપણે જે યુઝ કરીએ છીએ એ ભગવાનની શક્તિથી જ બનેલું છે. એટલે આપણે કૃષ્ણની ઉર્જાને આપણે આ ભૌતિક શક્તિમાં આપણે કોઈ પણ વસ્તુ જોઈ લઈએ એમાં આપણે કૃષ્ણને જોવાના છે. કોઈ પણ વસ્તુ જો એમાં આપણે કૃષ્ણની ઉર્જાને આપણે જોવાની છે, અને એ રીતે જો જોઈ શકીશું તો આપણે કૃષ્ણને જાણી શકીશું. તો આપણે આજે ખૂબ સરસ રીતે જાણ્યું. હવે આવતીકાલથી આપણો આ 5મો અધ્યાય જે છે એ આગળ ધપાવીશું. તો અહીંયા પૂરું થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને.
હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.